कृष्णा कृष्णा हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा निमेश जी। તો શ્રી શ્રી રાધા ગોવિંદના ખૂબ જ સરસ અહીંયા આપણને બધાને દર્શન થઈ રહ્યા છે. એમના ચરણોમાં વંદન કરી ભગવાનના શાશ્વત ભક્ત એવા અર્જુનજી શ્રીલ પ્રભુપાદજીને વંદન કરીને આજના સેશનની આપણે શરૂઆત કરીશું મંગલાચરણની પ્રાર્થના સાથે. હરે કૃષ્ણ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामय स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। शिला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम भगवद गीता की जय। सद्गुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्णा कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे राम राम हरे राम हरे। हरे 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 कृष्ण कृष्णा वेलकम। भगवान हरे कृष्णा खूब खूब स्वागत है તમારા બધાનો શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન કુલાઈ મેંગલુરુના વતીથી આજે આપણું જ્ઞાન યજ્ઞ ચાલી રહ્યું છે લેવલ 1 ભગવદ ગીતાની સમજો 18 દિવસમાં અને આજે આપણે બધા મળી રહ્યા છે અહીંયા અધ્યાય 6 ની ચર્ચા કરવા. તો ખૂબ જ સ્વાગત છે તમારો. શરૂઆત કરીએ આજના અધ્યાયની. એના પહેલા 5 અધ્યાય આપણે બધા ભણી ગયા છે. તો તમારે મને 5 અધ્યાયના નામ જણાવવાના છે. પહેલું અધ્યાય કયું ભણ્યા હતા? હરે કૃષ્ણ. કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. યસ યસ માતાજી ધન્યવાદ. બીજો અધ્યાય? ગીતાનો સાર. ગીતાનો સાર. ત્રીજો? કર્મયોગ. કર્મયોગ. યોગ જે આપણે ભણ્યા હતા હરે કર્મકાંડ કૃષ્ણ. કર્મયોગ કેવી રીતે કરવું. હરે કૃષ્ણ માતાજી. યસ. ત્રીજો કર્મયોગ, ચોથો દિવ્ય જ્ઞાન, પાંચમો કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ અને છઠ્ઠો ધ્યાન યોગ. તો આજે છઠ્ઠો અધ્યાય ભણવા જઈ રહ્યા છીએ. ખૂબ સરસ. ભગવદ ગીતાના બધા જ ચેપ્ટર છે એના નામ આપણને ખબર હોવી જરૂરી છે. લેવલ 1 નો ક્લાસ કરીએ છીએ તો એટલો તો આપણે જરૂરથી ખ્યાલ રાખવો જોઈએ. ઓકે, તો શરૂઆત કરીએ આજના અધ્યાયની. એના પહેલા એક પ્રશ્ન છે તમારી માટે કે કોણ કોણ તમારામાંથી યોગ કરે છે? યોગને કેવું છે અત્યારે? યોગ વિદેશ જઈને આવ્યો છે ને, આપણી પાસે તો ઘણા વર્ષોથી છે, પરંતુ વિદેશ જઈને યોગા બનીને આવી ગયું છે અત્યારે. તો યોગા કોણ કોણ કરે છે તમારામાંથી? કોઈ નથી કરતા? જરૂરી છે. આપણે શરીરના સારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે કે યોગા કરવા જોઈએ. નિયમિત પ્રકારે યોગ કરવું જોઈએ. હા માતાજી, હું કરું છું. ખૂબ સરસ. યસ માતાજી, હું પણ કરું છું ક્યારેક ક્યારેક. તો જરૂરી છે. શરીર આપણી પાસે એક સાધન રૂપે છે. તો આ સાધનને આપણે ભગવાનની સેવામાં લગાવીએ તો ખૂબ જરૂરી છે કે આ સાધન વ્યવસ્થિત રહે તો જ સુચારુ રૂપથી આપણે પણ ભગવાનની સેવા જે છે એ કરી શકીશું. તો હરે કૃષ્ણ.
તો આજનો જે અધ્યાય છે અહીંયા આપણે ભણવાના છીએ કે યોગનો વાસ્તવમાં ભગવાન જે આપણને સમજાવે છે એ મુજબનો અર્થ શું થાય છે. પરંતુ એના પહેલા તમે મને જણાવો ન્યૂ પાર્ટિસિપન્ટ વિશેષતા કે યોગથી શું સમજીએ આપણે, એ અર્થ શું થાય છે યોગ નું. હરે કૃષ્ણ. અલ્કેશજી, અર્ચનાજી, ભાનુબાજી, ચંદ્રિકાજી, કોઈ અનમ્યુટ કરીને બોલી શકો છો જે ન્યૂ પાર્ટિસિપન્ટ છે. માતાજી ભગવાન સાથે જોડાવું માતાજી. યોગ જી. એટલે ભગવાન સાથે જોડાવું. ઓકે, હજી કોઈને કઈ ઇનપુટ આપવું છે પોતાનું? ન્યૂ પાર્ટિસિપન્ટ યોગ એટલે શું સમજીએ આપણે? નિમેશજી, સ્વાતિજી. ઓકે, તો જેમ અત્યારે આપણને માતાજી જણાવ્યું છે કે યોગ હરે જી કૃષ્ણ માતાજી. જી હરે કૃષ્ણ માતા. આત્મા અને પરમાત્માનું મિલન. આત્મા અને પરમાત્માનું મિલન. ખૂબ સરસ. તો યોગ એટલે વાસ્તવમાં આપણને શું ખબર હોય છે યોગ વિશે? જ્યાં સુધી આપણે ભગવદ્ ગીતાના આવા વર્ગો નથી કરતા, ભગવદ્ ગીતા નથી વાંચતા, તો આપણને યોગ એટલે એક જ અર્થ ખબર હોય છે કે જે અમુક પ્રકારના આપણે યોગાસન કરતા હોઈએ છીએ અથવા તો પ્રાણાયામ કરીએ તો આપણને એવું લાગે કે આ જ યોગ છે બસ. પરંતુ આપણે જ્યારે આચાર્યો પાસેથી સમજીએ તો યોગનો સાચો અર્થ ખબર પડે છે. યોગનો આમ અર્થ જોવા જઈએ તો સંસ્કૃત ધાતુ છે યુજ, જેનાથી આ બનેલું શબ્દ છે યોગ, જેનો અર્થ થાય છે કે જોડાવું. તો કોની સાથે જોડે છે આ યોગ જે છે આપણને? ભગવદ્ ગીતાના તમે જો તો મોસ્ટલી આચાર્યોએ જે નામો આપ્યા છે બધા ચેપ્ટરના, બધા અધ્યાયોના, તો એની સાથે સાથે યોગ લગાવેલું છે. કર્મ ઉપર પણ ચેપ્ટર છે તો કર્મ યોગ છે ત્યાં. પછી ધ્યાન પણ છે તો ધ્યાન યોગ છે. તો બધી જગ્યાએ જ્ઞાન પણ છે તો જ્ઞાન યોગ છે. તો યોગ શબ્દ આચાર્યોએ મૂકેલું છે. તો યોગનો અર્થ શું થાય છે કે જે આપણને ભગવાન સાથે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા કૃષ્ણ સાથે જોડે છે. એ થયું યોગનું સાચું અર્થ. એને કહેવાય છે યોગ. તો આજના અધ્યાયમાં ખૂબ જ ડિટેલમાં આપણે યોગ વિશે ભણવાના છીએ. અષ્ટાંગ યોગ વિશે બધાએ સાંભળેલું હશે. યોગના જે છે 8 પ્રકાર હોય છે, અષ્ટ અંગ હોય છે. એ ખ્યાલ છે કોઈને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. યોગના 8 અંગ. જી. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, ધારણા, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ. ખૂબ સરસ. હરી બોલ. તો યોગના આ 8 અંગ છે. તો જેવી રીતે આપણને અત્યારે માતાજીએ જણાવેલું છે. તો અષ્ટાંગ યોગ એટલા માટે જેને કહે છે કારણ કે 8 અંગ છે. તો 8 અંગમાંથી આપણને તો મોસ્ટલી 2 જ અંગ વધારે ખબર હોય છે. એક તો અમુક પ્રકારના આપણે આસનો કરીએ એટલે કે આસન વાળું, અને બીજું પ્રાણાયામ વાળું. પરંતુ શરૂઆત ક્યાંથી થાય છે? આ જે યોગ છે એનો સાચો અર્થ શું થાય છે આજના અધ્યાયમાં ડિટેલમાં ભગવાન છે આપણને સમજાવવાના છે. શું કામ સમજવાનું છે? કારણ કે જો ગઈકાલના અધ્યાયમાં કીધું છે ને, એના પહેલા પણ કીધું છે કે મન અને ઇન્દ્રિયોને વશમાં રાખવું ખૂબ જ આવશ્યક છે. હવે મન અને ઇન્દ્રિયો વશમાં રાખવી કેવી રીતે? આ પ્રશ્ન આપણને થાય, અર્જુનજીના મનમાં પણ થાય. તો એને સમજાવવા માટે આજના અધ્યાયની શરૂઆત અહીંયા થઈ રહી છે. તો અહીંયા અમુક પ્રકારના જો કેટલા બધા યોગ આપેલા છે. આ યોગ આપણે વાત કરી કે વિદેશ ગયું છે, પરંતુ ખૂબ વિકૃત સ્વભાવ પણ યોગનો આપણને અત્યારે જોવા મળી રહ્યો છે. કારણ કે અહીંયા જો પિક્ચરમાં આપણને જોવા મળે છે કે બિયર પીતા પીતા અમુક આસન કરીને કહે છે શું? તો આ તો બિયર યોગ છે. અથવા તો આ ગોટ છે, બકરી છે, પોતાના પીઠ પર એને લઈ અને પછી અમુક આસન કરે છે. તો ગોટ યોગા એનું નામ આપી દે છે. પછી આઈટી સેક્ટરમાં મોસ્ટલી જે હોય છે તો સિટિંગ જોબ જ છે, આખો દિવસ બેસીને એક જગ્યાએ કામ કરવાનું. તો વચવચમાં બ્રેક લેતા હોય. શું કામ? તો અમુક સ્ટ્રેચિંગ કરે, એક્સરસાઇઝ કરે. તો એને નામ આપી દે છે કે ચેર યોગા છે. તો અમુક અલગ અલગ પ્રકારના યોગ આપણને જોવા મળે છે. યોગા ફોર પ્રેગ્નન્સી છે, યોગા ફોર ફિઝિકલ એન્ડ મેન્ટલ હેલ્થ છે. આવા અલગ અલગ પ્રકારના છે યોગા. અહીંયા કેટ્સન પણ આપણને દેખાઈ રહ્યો છે કે કેટ છે પણ યોગા કરી રહી છે. તો ઉપર ટોપ મોસ્ટમાં એક પિક્ચર છે. એ કોણ છે એ જણાવો. આ અહીંયા દેખાઈ રહ્યો છે પહેલો જે પિક્ચર છે એ કોણ છે? હરે કૃષ્ણ. કોઈ તપસ્વી જેવા દેખાઈ રહ્યા છે ને? કોણ છે એ? કશુંક હિરણ્યકશ્યપ. હિરણ્યકશિપુ. હિરણ્યકશિપુ છે એ પણ યોગ કરતા હતા.
તો યોગ કરવાનું આપણે જોઈએ કે એનું અલ્ટિમેટ ઉદ્દેશ્ય શું હોવું જોઈએ. યોગ આપણને ક્યાંથી શરૂઆત કરીને ક્યાં સુધી પહોંચાડી શકે છે એટલી શક્તિ યોગમાં છે. પરંતુ આપણે તો માત્ર એને શરીર પૂરતો જ રાખેલું છે કે શારીરિક સ્વાસ્થ્ય મારું સારું રહે. આજે જોઈશું કે આધ્યાત્મિક રીતે કેવી રીતે આપણને એ પરમ લક્ષ્યની પ્રાપ્તિ કરાવી શકે એવી યોગમાં તો શક્તિ છે. તો અહીંયા યોગની વાત કરી રહ્યા છે તો ખૂબ તપસ્યા યોગ એવું તો હિરણ્યકશિપુ જેવા અસુરો પણ કરતા હતા, પરંતુ પરમ લક્ષ્યની પ્રાપ્તિ કરી કેટલા અનેક વર્ષો સુધી તપસ્યા કરી હતી બ્રહ્મદેવને પ્રસન્ન કરવા માટે. તો એમનું શરીર આખું હાડપિંજર જેવું બની ગયું હતું, આજુબાજુ કીડીના રાફડા જેવું બની ગયું હતું. એવું તો સખત યોગ કર્યું છે, પરંતુ ફાયદો શું છે આવા યોગનો આપણે જોઈએ. આજના અધ્યાયમાં ચર્ચા કરીએ. અલગ અલગ પ્રકારના યોગાની વાત કરી રહ્યા હતા. યોગા ફોર અત્યારે જોઈએ તો બિઝનેસ સક્સેસ માટે પણ યોગા થઈ રહ્યા છે, વેટ લોસ માટે જે ખૂબ જ પ્રખ્યાત છે એવા યોગા પણ આજકાલ થતા આપણને દેખાતા હોય છે. તો અષ્ટાંગ યોગની જે આપણે વાત કરી કે યોગના જે અષ્ટ અંગ કયા કયા છે, માતાજી આપણને જે જણાવ્યું છે. શરૂઆત કરીએ આજના અધ્યાયના પહેલા શ્લોકથી. શ્રી ભગવાન ઉવાચ અનાશ્રિત કર્મ ફલમ કાર્ય કર્મ કરોતિ સંન્યાસી ચ યોગી ચ ન નિરગ્નિ ચાક્રિય. ભગવાન શું કહી રહ્યા છે અહીંયા કે જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રત્યે અનાસક્ત છે, વારંવાર ભગવદ ગીતામાં એક જ વાત ઉપર ભાર મૂકવામાં આવેલું છે કે કર્મના ફળ પ્રત્યે અનાસક્તિ. કર્મ તો કરવું જ છે, નિયત ફરજ તો આપણે બજાવે છે, ભગવાન પણ એ જ સમજાવે છે વારંવાર. અને જે પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે તે સંન્યાસી છે તથા તે જ સાચો યોગી પણ છે. આજના અધ્યાયના એન્ડ સુધીમાં આપણને કન્ક્લુઝન પણ મળી જશે કે ભગવાનની દૃષ્ટિમાં સર્વોચ્ચ યોગી કોને કહેવામાં આવે છે. શું કામ? શીલા પ્રભુપાદજી છે આપણને દરેક જગ્યાએ જ્યાં પણ યોગ શબ્દ છે ત્યાં શું કામ ભક્તિ યોગની જ વાત શીલા પ્રભુપાદજીએ કરેલી છે. અને નહીં કે જે અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મ પણ કરતો નથી. તો સંન્યાસનો અર્થ આપણે એટલા દિવસથી સમજી રહ્યા છે. ત્રીજા અધ્યાયમાં જોયું, ગઈકાલના અધ્યાયમાં જોયું. ઘણા લોકોને એવું છે ને, મોસ્ટલી એવું જ હોય છે કે બધું છોડીને જતા રહો એ થઈ ગયું સંન્યાસ. બસ બધી વસ્તુ છોડીને ગયા છીએ તો સંન્યાસ છે. પરંતુ આપણે જોયું કે વાસ્તવમાં સંન્યાસ કોને કહેવાય છે. બધું છોડવાની આવશ્યકતા નથી. છોડીને પણ જો મન તમારા વશમાં નથી તો ફાયદો શું છે? તો એના કરતા ભગવાને કીધું હતું કે સરળ છે કે તમે જ્યાં છો ત્યાં રહી તમારો નિયત ફરજ કરતા કરતા તમારું જે મન છે એને વશમાં રાખો, તમારી જે ઇન્દ્રિયો છે એને વશમાં રાખો અને કૃષ્ણને મધ્યમાં રાખીને સરળ ભાષામાં આપણે સમજીએ તો આ જ આપણું સાચું સંન્યાસ છે, જે આપણી પાસે છે કૃષ્ણની સેવામાં લગાવીએ અને એ જ સાચો યોગ પણ છે. અને કહે છે કે ના, તમે બધું છોડીને ગયા છો પરંતુ કૃષ્ણ પ્રત્યે આસક્તિ નહોતી તોય અહીંયા વિરક્તિ લઈ લીધી છે. તો પછી કૃષ્ણ કહે છે કે એ તો વધારે ખરાબ કહેવાય કે તમે તો બીજા પર બોજ કહેવાઓ છો. કારણ કે સંન્યાસી છે કર્મ પોતાના જીવન નિર્વાહ માટે અલગથી કોઈ કર્તવ્ય કરતા નથી, તો સમાજ ઉપર જ ડિપેન્ડન્ટ હોય છે કે ગૃહસ્થો પાસે જઈને ભિક્ષા માંગે. તો એ તો તમે બીજાના ઉપર પણ બોજ થઈ ગયા છો, તમારો વાસ્તવિક કર્તવ્ય નથી કરતા. તમે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવા, આપણે જોયું ને સંન્યાસીનો વાસ્તવિક કર્તવ્ય કયું છે? તો જઈને જગાડવાનું. ગૃહસ્થ પાસે જઈ જેમની પાસેથી ભિક્ષા લઈ રહ્યા છે એમને જીવનનો ઉચ્ચતમ ધ્યેય છે એ જણાવવાનું વાસ્તવિક કર્તવ્ય છે. એ જો નથી કરી રહ્યા તમે તો પછી તમે તો બોજ બની રહ્યા છો. એ તો વધારે ભગવાન કહે છે કે ખરાબ કહેવાય. આવું સંન્યાસ કોઈ કામનું રહેતું નથી. તો મનુષ્ય પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાનું પતન થવા દેવું ન જોઈએ. આ મન બદ્ધ જીવનો મિત્ર પણ છે અને શત્રુ પણ છે. તો પોતાનું ઉદ્ધાર આપણી જ હાથમાં છે. કેવી રીતે? ભગવાન કહે છે કે આ જે મન છે ને આપણી પાસે, એ જો આપણો મિત્ર પણ છે અને શત્રુ પણ છે. બંને કોન્સેપ્ટ અહીંયા કહી રહ્યા છે. તો એક જ વસ્તુ છે, મિત્ર પણ છે અને શત્રુ પણ છે. કેવી રીતે સમજીએ? ક્યારે એ મિત્ર છે ને ક્યારે એ શત્રુ છે? બોલો, મિત્ર ક્યારે છે મન જે છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. જયારે મન આપણું જે છે આપણે ભગવત પ્રાપ્તિના માર્ગે આગળ વધે ત્યારે આપણું મિત્ર છે, અને જયારે ભૌતિક સુખ સગવડોની પાછળ દોડે ત્યારે આપણું દુશ્મન બની જાય છે. હરી બોલ. ખૂબ ખૂબ ધન્યવાદ પરેશ પ્રભુજી. યસ, તો મન જે છે એ ઇનશોર્ટ આપણે જોવા જઈએ તો મન જો વશમાં છે તો એ મિત્ર છે. તો મિત્ર બની ગયો તમારો. ખૂબ સરસ. આપણને એવું થાય કે આ શત્રુ છે, મારું પહેલું શત્રુ છે, પરંતુ શત્રુ, વાસ્તવિક શત્રુ તો આપણી જ અંદર છે. આપણું મન જ આપણું શત્રુ છે. શું કામ? કારણ કે વશમાં નથી, આપણે મનની વશમાં છીએ. એક આપણે ઘોડા કઠોપનિષદનો એક પિક્ચર સાથે સમજવાનો પ્રયત્ન કર્યો હતો કે
ઘોડાનું પિક્ચર હતું રથ, એક ચાલક છે જે રથ હાંકી રહ્યો છે, તો બુદ્ધિને કીધું હતું ચાલક છે, અને મન લગામ છે, અને ઇન્દ્રિયો છે એ ઘોડા છે, અને એમાં જે સવાર છે એ કોણ છે? તો આત્મા છે. આ આત્મા ખૂબ જ હેરાન થાય છે, જે સવાર છે ખૂબ જ હેરાન થાય છે. શું કામ હેરાન થાય છે? કારણ કે આ જે બુદ્ધિ મનની લગામને ઢીલ મૂકી દીધી છે. મનની લગામને જયારે ઢીલ મૂકી દીધી તો પછી શું થશે? તો બધા ઘોડાઓ અલગ અલગ દિશામાં દોટ મૂકશે. તો રાત્રે ઘરે આવ્યા છો, 10 વાગે માનો કે જોબ થી ઘરે આવ્યા રાત્રે, અને મોબાઈલ લઈને એઝ યુઝ્યુઅલ બધા એ જ કરતા હોય છે, રાત્રે સુતા પહેલા મોબાઈલ ચેક કરે, અને એમાં એડ આવી ગયો ઝોમેટો ઉપરથી, આ મંગાવી શકો, પેલો મંગાવી શકો. તમે જોઈ લીધો એના ઉપર કે પિઝાનો સરસ મજાનો એવો પિક્ચર હતો, એ જોઈ લીધો, તો ઈચ્છા થઈ ગઈ મનમાં કે મારે તો પિઝા અત્યારે ખાવું જ છે. તો પછી શું કરીએ આપણે? શોધવાનો પ્રયત્ન કરી કે અત્યારે મને ક્યાંથી પિઝા મળશે. તો આપણે એના પાછળ, કારણ કે મન છે એ વશમાં નહોતું, તો પછી મન બુદ્ધિને આદેશ આપે છે, અને બુદ્ધિ કામ ઉપર લાગી જાય કે અત્યારે મને ક્યાંથી મળશે. પછી મંગાવીએ, 11 વાગે પાર્સલ આવે, રાત્રે 11, 11:30 વાગે તો આપણે જમતા હોઈએ છીએ. તો કારણ કે મન જે છે, અને પછી બીજા દિવસે શું થાય છે? તો બીજા દિવસે આપણે હેરાન થાય, એસિડિટી થઈ ગઈ, હેરાન થઈ ગયા, ઉઠવામાં તકલીફ પડે છે, કારણ કે આવી રીતે મન આપણું વશમાં નહોતું. ન ખાવાની વસ્તુ ખાતા હોઈએ છીએ, ન આજના અધ્યાયમાં ભગવાન આપણને જણાવવાના છે ક્યારે ખાવું, ક્યારે સૂવું, એ જ આપણને ખબર હોતી નથી. તો અલ્ટિમેટલી શું થાય છે આવી રીતે? તો જે સવાર છે ને આત્મા, એ હેરાન થાય છે આપણા આવા વર્તનના લીધે. આપણું મન જયારે આપણું શત્રુ બની જાય છે ત્યારે. તો યોગ અને ભોગ વચ્ચે તફાવત શું છે? બોલો, યોગ કોને કહેવાય અને ભોગ કોને કહેવાય છે? જે આપણે અરે ભગવાન માટે કરીએ તે યોગ કહેવાય, અને જે આપણે આપણી ઇન્દ્રિયોને સંતૃપ્ત કરવા માટે કરીએ તે ભોગ કહેવાય. હરી બોલ, ખૂબ સરસ સિરિયલ છે. એક્ઝેક્ટલી, કે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે જે કંઈ કરી રહ્યા છે, અને મોસ્ટલી આપણે એ જ કરી રહ્યા છીએ, તો એ થઈ ગયું ભોગ. અને જયારે ભગવાનને મધ્યમાં રાખીને કૃષ્ણની પ્રસન્નતા માટે, કૃષ્ણ પ્રત્યાર્થે કરી રહ્યા છે, તો એ થઈ ગયો આપણો યોગ. તો અહીંયા ભગવાન જણાવી રહ્યા છે કે જેને મન પર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે, બેસ્ટ ફ્રેન્ડ બની જાય છે મન. પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ બની જાય છે. તો આપણે હેરાન થઈ રહ્યા છીએ ને. શું કામ હેરાન થઈ રહ્યા છે? કારણ કે આપણું જે મન છે ને એ આપણા વશમાં છે જ નહીં. તો જેણે મનને જીત્યું છે તેને માટે પરમાત્મા પ્રાપ્ત થયેલા જ છે, આવું અહીંયા ભગવાન કહી રહ્યા છે. શું કામ? કારણ કે જો મનને વશ કરવું, આગળના શ્લોકમાં અર્જુનજી પોતે જ કહેવાના છે કે મનને વશ કરવું કેટલું અઘરું છે. તો પરમાત્મા પ્રાપ્ત થયેલા છે, ભગવાનની કૃપા જયારે થયેલી છે ને ત્યારે જ પોસિબલ છે કે મનને આપણે વશ કરી શકાય. તો એટલા માટે ભગવાન કહે છે કે પરમાત્મા પ્રાપ્ત થયેલા જ છે, કારણ કે તેને શાંતિ પ્રાપ્ત કરેલી છે. આવા પુરુષ માટે સુખ દુઃખ, ઠંડી ગરમી અને માન અપમાન એક સમાન જ હોય છે, પછી કોઈ ફરક પડતું નથી. કેવું વાતાવરણ છે, મારી આજુબાજુ ઠંડી છે, ગરમી છે, આપણું તો કેવું છે? કારણ કે આપણે તો મનના વશમાં છીએ ને, મન થોડી ના આપણા વશમાં છે. તરત જ થોડુંક બી ક્લાઇમેટ અહીંયા ચેન્જ થઈ ગયું તો તરત જ આપણને તો મન છે એ વિચલિત થઈ જાય ને આપણે અનકમ્ફર્ટેબલ, કારણ કે ખૂબ સુખ સુવિધામાં આ શરીરને રહેવાની આદત આપણે પાડેલી છે. તો ભક્તિ માર્ગમાં આવું જો આપણું વલણ છે ને, એ જ આપણા માટે શત્રુની જેવું કામ કરે છે. આ જે મન છે આપણું શત્રુ છે, એટલા માટે ભક્તિમાં પ્રગતિ આપણા માટે પછી ખૂબ ડિફિકલ્ટ બની જાય છે. શું કામ? અહીંયા આપણે થોડીક પણ વરસાદ પડી ગઈ, વિના મોસમ વિનાની વરસાદ પડી ગઈ છે, ઋતુ વિનાની, અથવા તો તરત જ માન અપમાન, આપણે ક્યાં ગયા છીએ, કોઈ આપણી સાથે બોલતું નથી સામેથી, તો આપણે તરત જ થાય કે અરે કેટલી વારથી હું આવ્યો છું, કોઈ મારી સામે જોઈ પણ નથી રહ્યો, મને બોલાવતું પણ નથી. તો આ માન અપમાનની જે સુષુપ્ત ઈચ્છા મનમાં છે, સુખ દુઃખ, તરત જ દુઃખી થઈ જાય. આપણા મનના વિરુદ્ધ કઈ કોઈ બોલે, કોઈ કઈ કરે તો તરત જ આપણે દુઃખી થઈ જઈએ છીએ. તો આવી રીતે જયારે આપણે છીએ, ક્યારે એવું વર્તન કરતા હોઈએ જયારે આપણું મન વશમાં હોતું નથી. આપણે ઓલરેડી ચર્ચા કરી છે કે યોગના જે 8 અંગ છે એને કહેવાય છે અષ્ટાંગ યોગ. તો અહીંયા આપણે જોઈએ કે યમ શરૂઆત છે, આ જે અષ્ટાંગ યોગ છે એની, તો યમથી શરૂઆત કરીને છેક સમાધિ સુધી પહોંચાડી દે એટલી શક્તિ છે આ યોગમાં. તો યોગ એટલે કોઈ સાધારણ નથી. આપણે તો માત્ર એને સમજી લઈએ છીએ કે અમુક સમય અમે 15-20 મિનિટ કરતા હોઈએ છીએ રોજ, એટલે આપણને કોઈ પૂછે યોગ કરો છો? રોજ કરીએ છીએ યોગ. તો અમે એક સરસ મજાનું યોગા મેટ લઈ આવીએ છીએ આપણે, અને કહીએ કે હા હા અમે તો રોજ કરીએ છીએ યોગ. પણ સાચું યોગ કોને કહેવાય છે એ આપણે સમજતા નથી. અહીંયા ભગવાન આપણને આજના અધ્યાયમાં સમજાવવાના છે
યમ એટલે શું છે? તો બાહ્ય શિસ્ત. સૌથી પહેલા તો અમુક ડિસિપ્લિન યુક્ત જીવન છે એ જીવવું જરૂરી છે. નિયમ, પછી આંતરિક શિસ્ત છે જે ઇન્ટરનલ ડિસિપ્લિન, પછી આસન આવે છે કે અમુક મુદ્રા જ્યારે કરીએ છીએ, અમુક આસન કરીએ, પછી આવે છે પ્રાણાયામ. પ્રાણાયામ એટલે કે આપણા શ્વાસ ઉપર જ્યારે આપણે નિયંત્રણ કરવાનું પ્રેક્ટિસ કરીએ. પછી છે પ્રત્યાહાર. પ્રત્યાહારનો મિનિંગ છે કે ઇન્દ્રિયોને પાછા ખેંચી લાવો. ક્યાંથી પાછા ખેંચી લાવવાનું છે? તો ઇન્દ્રિયો દોટ ક્યાં મૂકે છે? આપણી જે ઘોડારૂપી ઇન્દ્રિયો છે, ઇન્દ્રિય તૃપ્તિ પાછળ, કે આ મારે ખાવું છે, આ મારે પહેરવું છે, આ જ ઇન્દ્રિયો કરે છે. તો ત્યાંથી એને પાછો ખેંચી લાવવાનું છે. પછી ખેંચી તો લાવ્યા, તો લગાવવાની ક્યાં છે? તો એ છે ધારણા, કે પછી કોન્સન્ટ્રેશન કરવાનું છે ભગવાનમાં, પરમાત્મા સ્વરૂપે જે હૃદયમાં છે. યોગ જે કરતા હોય છે ત્યાં ધારણા કરે છે, એનું ધ્યાન કરે છે ધારણાની પાછળ. અને પછી છેક સમાધિ સુધી આપણને જે લક્ષ્ય છે, આ અષ્ટાંગ યોગનું જે લક્ષ્ય છે, કે સમાધિની અવસ્થા, પૂર્ણતાની જે અવસ્થા છે, આત્મ સાક્ષાત્કારની જે અવસ્થા છે, ત્યાં સુધી આપણને પહોંચાડવું. તો આજના અધ્યાયમાં અલગ અલગ શ્લોકમાં, અહીંયા શ્લોક નંબર પણ મેન્શન કરેલા છે કે કયા શ્લોકોમાં કયા અંગ વિશે, અષ્ટાંગ જોયા ને યોગના, ભગવાન ચર્ચા કરી રહ્યા છે. તો અહીંયા જો શ્લોક નંબર છે એ તમે ભગવદ્ ગીતા તમારી પાસે હોય તો ત્યાં તમે મેન્શન કરી શકો છો. તો આવી રીતે જ્યારે આપણે પરંપરાથી જ્ઞાન લઈએ ને તો ખૂબ સરળ બની જાય છે. આપણે પોતાની મેળે વાંચીએ ને ઘણી વખત આપણને કન્ફ્યુઝન થઈ જાય કે આ શું કહી રહ્યા છે, આ શ્લોકમાં જે કહી રહ્યા છે એનો અર્થ આપણે પોતાની મેળે સમજીએ ઇઝીલી, એવું જરૂરી નથી. પરંતુ આવી રીતે જ્યારે આપણને પરંપરાથી મળી રહ્યું છે તો આપણે કહીએ કે નોટ્સ બનાવીએ, આપણે કોલેજમાં જ્યારે ભણવા જતા હોઈએ છીએ, લેક્ચરર છે એ ભણાવે આપણને, અને આપણે પોતાની મેળે સમજીએ અને લેક્ચરર સમજાવે અને પછી પોતે નોટ્સ બનાવીએ તો એમાં કેટલો ફરક છે. પછી નોટ્સ જ્યારે આપણે વાંચીએ તો તરત જ રિવાઇઝ થઈ જાય કે હા અહીંયા આ જે ટોપિક છે ને એ કહેવા માંગતા હતા. તો સેમ વે અહીંયા આ તૈયાર નોટ્સ મળેલા છે આપણી પાસે, જેને આપણે વાંચીને ખૂબ જ સરળતાથી, ઇઝી ભાષા કહેવાય ને, કે સરળ ભાષામાં આપણને અહીંયા સમજાવવામાં આવેલું છે. તો યમ વિશે જાણીએ આપણે, જે 6.10 નંબરના શ્લોકમાં ભગવાન યમ વિશે જણાવી રહ્યા છે. તો યમ એટલે આપણે વાત કરી કે એક્સટર્નલ ડિસિપ્લિન, જે શિસ્ત છે. તો પહેલું જે વાત છે ભગવાન આપણને જે જણાવી રહ્યા છે, નિયમ એટલે કે યોગ. યમમાં કે પહેલી જે કન્ડિશન છે એ કઈ હોવી જોઈએ? તો તેણે એકાંત સ્થળે, કોણે? યોગી. યોગમાં જેને આગળ વધવું છે એ વ્યક્તિ શું કરવું જોઈએ? શું કામ યોગ વિશે આટલું બધું ડિટેલમાં જણાવેલું છે? કારણ કે જો આપણને બધાને મનમાં કેવું છે કે ખૂબ હિમાલયના જે યોગીઓને આપણે જોઈએ તો એમની સાધના જોઈએ, એમની સિદ્ધિઓ જોઈએ, તો આપણને એવું થાય કે આ તો કેટલા મોટા યોગીઓ છે, તો ભગવાન તો એમને જ મળી જતા હશે, કારણ કે આટલી કઠોર સાધના કરી રહ્યા છે, આટલા પોતાની શરીરને આટલી બધી તકલીફ આપીને આવા યોગ કરી રહ્યા છે, આવા અષ્ટાંગ યોગમાં આગળ વધે છે, તો એમને જ ભગવત પ્રાપ્તિ ઇઝીલી થઈ જતી હશે ને, એવું આપણા મનમાં હોય. આવા કોઈ સાધુ આપણે જ્યાં રહીએ છીએ ત્યાં આવા કોઈ સાધુ આવી જાય, અષ્ટાંગ યોગમાં પ્રગતિ કરેલી છે, સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે, તો તરત જ આપણે બે કરીને કહેવાય ને કે તુરંત અટ્રેક્ટ થઈ જાય છે એમની પાસે. પરંતુ કોઈ ભક્તિ યોગી આવે તો કે હા આવો કોઈ ચમત્કાર તમને નથી બતાવવાના, કોઈ સિદ્ધિ નથી બતાવવાના, બસ જે સરળ માર્ગ છે, જે ભગવાન પોતે કહે છે 9મા અધ્યાયમાં કે કેવું માર્ગ છે આ જે ભક્તિ માર્ગ છે, સુસુખમ, એ આચરવામાં પણ સહેલું છે, અને એનું જે ફળ છે એ કેવું છે? તો એ પણ અલ્ટિમેટ ફળ આપનાર છે. તો આવું કોઈ આપણને બતાવી દે, ઇઝી વે બતાવી દે કે બસ નામ જપ કરવાનું છે તમારે, તો આપણને લાગે આમાં કોઈ વિશેષતા છે નહીં, આ કંઈક આમાં મજા નથી આવતી. હા, કોઈ કંઈક ચમત્કાર કરીને બતાવી દે છે, કોઈ સિદ્ધિનું પ્રદર્શન કરી દે છે. સિદ્ધિ પ્રાપ્ત કરવી કોઈ અઘરી વાત નથી. 12 વર્ષ સુધી કહેવાય છે, 12 વર્ષ સુધી તમે કોઈ પણ સાધના કરેલી છે ને તો સિદ્ધિ સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે. અલગ અલગ સિદ્ધિઓ જોતા હોય છે ને, પાણીની ઉપર ચાલતા હોય, હવામાં બેસે, થોડોક હવાથી અદ્ધર થઈને બેસતા હોય, એવી અલગ અષ્ટ સિદ્ધિ છે આમ તો મુખ્યતઃ. અલગ અલગ સિદ્ધિ પ્રાપ્ત થતી આપણને ઘણા લોકોને દેખાય છે, પરંતુ એ સિદ્ધિ પ્રાપ્ત કરવી ભક્ત ક્યારે પણ ઈચ્છતા નથી કે કોઈ પણ સિદ્ધિ એમને પ્રાપ્ત થાય, કારણ કે ભક્તની એક જ ઈચ્છા છે કે ભગવાનની સેવા હું કેવી રીતે કરી શકીશ, ભગવત પ્રાપ્તિ મને કેવી રીતે થઈ શકશે. તો એટલા માટે અહીંયા આટલું ડિટેલમાં ભગવાન સમજાવી રહ્યા છે કે આપણને ખબર પડે કે ભગવાનને કેવા યોગી પસંદ છે. તો કહી રહ્યા છે પહેલું જ જે વાત છે એ કે એકાંત સ્થળે એકલા રહેવું જોઈએ. અને નીચે જે છે ને ત્યાં કહે છે કે નીચેના જયારે આવશે પોઈન્ટ ત્યાં કહે છે કે સ્થળ કેવું હોવું જોઈએ? તો પવિત્ર હોવું જોઈએ. તો જો એકાંત સ્થળ અને પવિત્ર આ બંને એક સાથ હોવું કલયુગમાં ખૂબ જ
અઘરું છે, નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. કે કેવી રીતે આપણને એવું થાય એકાંત સ્થળે આપણે જઈએ, સુમસામ એરિયા જેવું હોય એકાંત સ્થળ, તો ત્યાં આપણને કેવા કેવા લોકો બેઠા હોય, કેવા લોકો ત્યાં આપણને જોવા મળે છે કે કાંઈ ને કાંઈ વ્યસન કરતા હોય, ઊંધા કોઈ કાર્ય કરતા હોય, અથવા તો પ્રેમી પંખીડા હોય, એવા લોકો આપણને દેખાય છે. તો એવી જગ્યાએ જઈને આપણે કેવી રીતે યોગમાં આગળ વધીએ? અથવા તો પવિત્ર સ્થાન મંદિરો છે, ખૂબ જ પવિત્ર છે, એવી જગ્યાએ જઈએ તો પછી ત્યાં એકાંત સ્થળ નથી. આપણે જોઈ શકાય કે કેટલી બધી ભીડ હોય છે મંદિરોમાં. તો કહેવાનો અર્થ એ છે કે એકાંત સ્થળ છે તો પવિત્રતા નથી, ને પવિત્ર છે તો ત્યાં એકાંત સ્થળ નથી. તો આ બંને એક સાથ ફૂલફિલ થતા નથી. ને બીજું, એકાંત સ્થળે જવા માટે આપણે આમ પણ આપણને થાય કે ના, જગ્યા તો હું શોધી લઉં, પરંતુ પહેલાના જે લોકો હતા એમની માટે આ પોસિબલ હતું કે સુમસામ જગ્યાએ તમે જઈને, કારણ કે ગુરુકુળમાં શિક્ષણ લીધેલું છે તો બધું શીખવાડવામાં આવ્યું હતું કે મિનિમમ રિસોર્સ સાથે તમે કેવી રીતે આખું જીવન તમારું વ્યતીત કરી શકો છો. અને અત્યારે આપણે જે ચર્ચા કરી, આપણે તો કેવા છીએ, કોઈ થોડુંક પણ આપણી સુખ સુવિધામાં 1% પણ કંઈક ચેન્જ થઈ જાય, કંઈક ઊંચ નીચ થઈ ગઈ, સુવિધા ન મળી કોઈ, ધારો કે કોઈ કારણસર, તો તરત જ આપણે તો છે કે એકદમ વિચલિત થઈ જાય કે ના, મજા જ નથી આવતી, એવા થઈ જઈએ છીએ આપણે. આપણે કેવી રીતે એકાંત સ્થળમાં નિર્વાહ કરીશું પોતાનું? એ લોકોને તો શીખવાડવામાં આવતું હતું કે હિંસક પ્રાણીઓ આવ્યા તો કેવી રીતે રક્ષણ કરશો તમે, કેવી રીતે તમે વૃક્ષો ઉપરથી જે મળી રહ્યું છે તમને કાચા ફળ સબ્જી, એ જ ખાઈને તમારું જીવન નિર્વાહ. આપણને કોઈ કહે તો એક એકાદશીનું વ્રત આપણે કરતા હોઈએ છીએ, તો એમાં પણ કેટલી બધી આપણે તો ફરાળની વસ્તુઓ બનાવીને આરોગતા હોઈએ છીએ. આપણને કોઈ કહે કે ના, તમારે હવે જવાનું છે, 6 મહિના સુધી જવાનું છે અને એકાંત સ્થળમાં, ને આવું જ બધું તમારે ખાવાનું છે. પોસિબલ છે આપણી માટે બધું શાક સબ્જી કાચા જ જે છે એ જ ખાઈને આપણું જીવન નિર્વાહ કરવું? તો આપણી માટે પોસિબલ છે નહીં. અને શું કરવું છે? તો હંમેશા તેના મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ. યોગના પણ જે પણ અંગમાં આપણે જોઈએ ડિટેલમાં, તો ભગવાન એક જ વાત છે વારંવાર કહી રહ્યા છે કે મનને વશમાં કરવાની વાત છે, મનને નિયંત્રણ કરવાની વાત છે. પછી આવે છે નિયમ. તો 6.16-17 બે શ્લોકોમાં ભગવાન નિયમ વિશે જણાવે છે. નિયમ એટલે આપણે કહીએ કે ઇન્ટરનલ ડિસિપ્લિન. તો જે મનુષ્ય અતિશય આહાર લે છે, અત્યાહાર વિહારસ્ય, તો ભગવાન આપણને આ શ્લોકમાં સમજાવે છે કે અતિશય આહાર લે છે અથવા તો બિલકુલ આહાર લેતો નથી. બંને પરિસ્થિતિ યોગમાં આગળ વધવા માટે કહેવાય ને કે વિરુદ્ધ છે. આગળ યોગમાં આપણે નહીં વધી શકીએ. અતિશય આહાર લો છો તો નિદ્રા ખૂબ આવી જશે તમને, ઓછો આહાર લીધો છે તો તમને વીકનેસ આવી જશે. તો યોગમાં આગળ કેવી રીતે વધશો તમે? પછી અતિશય ઊંઘે છે કે પૂરી ઊંઘ નથી લેતો, અતિશય ઊંઘી રહ્યા છો તમે તો તમો ગુણી છો, તો એ યોગમાં આગળ નહીં વધે. અને ઓછી ઊંઘ લઈ રહ્યા છો તો પણ તમારી આંખો છે સૂજી જશે, રેડ થઈ જશે, તમને પોતાને જ મજા નહીં આવે. 3-4 કલાક જે ઊંઘ લેતા હોય એમને પોતાને ખબર છે કે કેવી હાલત થઈ જાય છે. તો ખૂબ જરૂરી છે કે પૂરતી ઊંઘ, મિનિમમ એડલ્ટ છે તો મિનિમમ 6 અવર્સની કન્ટિન્યુ ઊંઘ લેવી આવશ્યક છે. અને તેને માટે યોગી થવાની શક્યતા નથી. તો ભગવાન આપણને સમજાવે છે કે કેવી રીતે તમે આહાર કેવું લેવું છે. જો ભગવદ્ ગીતામાં આપણને થાય કે ખૂબ આત્મ સાક્ષાત્કારની વાતો છે, ખૂબ જ હાયર લેવલ છે, અમે તો એ લેવલ સુધી સમજી ન શકાય, પરંતુ ભગવદ્ ગીતા સમજીએ ને તો ખબર પડે છે કે ભગવાન છે ખૂબ જ બેસિક આહાર કેવું લેવું જોઈએ, ક્યારે લેવું જોઈએ, ત્યારથી કહીને બધું જ આપણને ડિટેલમાં સમજાવે છે. તો ભલે ને આપણને ઉચ્ચ ધ્યેય ન હોય આપણા જીવનમાં કોઈ કે મારે તો આ ભગવત પ્રાપ્તિ કરવી છે, આવું ધ્યેય નથી, પરંતુ સુખપૂર્વક તો બધાને જ રહેવું છે ને અહીંયા ભૌતિક જગતમાં છે, સુખપૂર્વક શાંતિપૂર્વક, અથવા તો હેલ્ધી લાઈફ. હેલ્થની જે કિંમત છે આપણને બધાને કોરોના કાળમાં ખૂબ જ સારી રીતે સમજમાં આવી ગઈ છે. તો હેલ્ધી લાઈફ તો જોઈએ ને, એ પણ જો જોતી હોય તો પણ ભગવદ્ ગીતાનું અધ્યયન કરવું ખૂબ જ આવશ્યક છે. આગળ કહી રહ્યા છે કે મનુષ્ય આહાર વિહાર નિદ્રા તથા કાર્ય કરવાની આદતોમાં નિયમિત રહેવું જોઈએ. આપણું તો કેવું છે, આહારની જે વાત કરી અત્યારે જ, કે રાત્રે જોઈ લીધું કોઈ ફોટોમાં ખૂબ જ સરસ મજાનું ફોટો હતું પિઝાનું, તરત જ ઈચ્છા થઈ ગઈ, રાત્રે મંગાવી લીધું, રાત્રે ખાઈ લીધું. તો રાત્રે પાર્ટીઝ મોસ્ટલી આજકાલ આપણને જોવા મળતી હોય છે કે લેટ નાઇટ પાર્ટીઝ. અને અમુક તો રેસ્ટોરન્ટ જ એવા છે, ગુજરાતમાં જ મેં જોયા છે કે અમુક તો રેસ્ટોરન્ટ જ એવા છે જે માત્ર રાત્રિમાં જ ખુલતા હોય છે. તો વિચાર કરો, 2 વાગે 3 વાગે 4 વાગે જઈને લોકો ત્યાં ખાતા હોય છે. એ કેવું જીવન કહેવાય? આપણને એ પણ નથી ખબર હવે આજના યુગમાં કે ક્યારે ભોજન લેવું છે. તો થોડાક વર્ષો પહેલા જો આપણે જઈએ તો આપણને ખબર પડશે કે આપણા જે દેશમાં જ્યાં જ્યાં આપણું ગામ છે ત્યાંની કેવી વ્યવસ્થા હતી. તો ત્યાંની એવી વ્યવસ્થા હતી કે 7 વાગ્યા પછી મોસ્ટલી સાંજે સૂર્યાસ્ત થઈ જાય તો એની પાછળ કોઈ પણ ભોજન લેતા નહોતા, કારણ કે જાણતા હતા જો
વૈજ્ઞાનિક જીવન એ જીવતા હતા. અત્યારે આપણે શું કરી રહ્યા છીએ કે સો કોલ્ડ વિજ્ઞાન ભણી રહ્યા છે, પરંતુ બિલકુલ વિજ્ઞાનથી ઉલટું જીવન છે એ નિર્વાહ કરી રહ્યા છે. પરંતુ એ લોકો વિજ્ઞાન ત્યારે ભણતા નહોતા, પરંતુ આચરણમાં જ વિજ્ઞાન હતું એ લોકોને એટલું તો ખબર જ હતી કે સૂર્યાસ્ત પાછળ ખવાય નહીં. ડાયજેશન થી લઈને ઘણી બધી પ્રોબ્લેમની શરૂઆત ત્યારથી થાય છે. અને જો રાત્રે 8 વાગ્યાથી પહેલા જો આપણે ભોજન કરેલું છે ને, તો પછી બાકી જો સમય છે ભોજન જલ્દી કરી લઈએ સાંજે, તો શું થાય છે કે બોડી જે છે ને રિકવરીમાં લાગી જાય છે. રિકવરી કેવી રીતે કે કોઈ પણ સેલ ડેમેજ થયા છે, કોઈ પણ આપણા હેલ્થ રિલેટેડ કઈ પ્રોબ્લેમ બોડીમાં આવી ગઈ છે, તો આપણે કહીએ ને ઇમ્યુન સિસ્ટમ જે એક બોડીની છે એ ત્યારે વર્ક કરે છે ખૂબ એક્ટિવલી. તો જલ્દી ભોજન કરેલું છે તો એ પોતાને રિપેર કરવાનું કામ જે છે એ કરી લે છે. પરંતુ આપણે શું કરીએ, મોડાથી મોડા આપણે રાત્રે જમતા હોઈએ છીએ. એ સિસ્ટમને આપણે ડિસ્ટર્બ કરી રહ્યા છે. આપણે થાય કે ઇમ્યુનિટી કેટલી ઓછી થઈ ગઈ છે આજકાલ આપણે. તો આ કારણ છે મુખ્યત્વે. આપણે લેટ નાઇટ સુધી ભોજન જ કરી રહ્યા છે, તો પછી શરીરનું જે મુખ્ય કાર્ય છે એ બની જાય છે ભોજનનું પાચન કરવું. કારણ કે શરીર કેવી રીતે વર્ક કરે છે કે એને જીવિત રાખવું વધારે ઇમ્પોર્ટન્ટ છે. જો પાચન નહીં કરે તો અનાજ છે સડી જશે અંદર અને ફૂડ પોઈઝન થઈ જાય. એટલે પછી રિપેરિંગ છોડી ને પચાવવાનું કાર્ય કરવામાં લાગી જાય છે. તો ખૂબ જરૂરી છે સમજવું કે ક્યારે આહાર લેવું છે, ક્યારે વિહાર કરવું છે. રાત્રે મોડા મોડા આપણે જોઈએ તો લોકો ફરવા નીકળી જતા હોય છે કે નહીં. આજકાલ નાઇટ લાઈફ ખૂબ જ પ્રચલિત થઈ ગઈ છે. પછી નિદ્રા ક્યારે કરવાની છે, મોડે રાત સુધી જાગવાનું, મોબાઈલ જોવાનું અથવા તો પાર્ટીઝ કરવાની, અને પછી સવાર ક્યારે પડે, સૂર્યનારાયણ ભગવાન એકદમ માથા ઉપર આવવામાં જ હોય છે, એકદમ નજીક માથા ઉપર આવી જશે હવે, ત્યારે સવાર પડે છે. આજકાલના બાળકોને આપણે જોતા હોઈએ છીએ 12 વાગે મધ્યાહન કહેવામાં આવે છે, તો એની આસપાસ તો સવાર થતી હોય છે આપણે જોઈએ છે. પછી કાર્ય કરવાની પદ્ધતિ કેવી થઈ ગઈ છે એ પણ ખબર નથી આપણને, એ પણ ખ્યાલ નથી ક્યારે કાર્ય કરવું જોઈએ, ક્યારે વિશ્રામ કરવું જોઈએ. જે કોઈ પણ મલ્ટીનેશનલ કંપનીઝમાં કામ કરતા છે એ લોકોને ખબર છે કે રાત્રે જ કામ કરવું પડે છે મોસ્ટલી. તો આખું જે લાઈફ છે એ ડિસ્ટર્બ થઈ જાય છે. જે સાયકલ એક બાયોલોજીકલ સાયકલ આપણી અંદર જે વર્ક કરે છે, તો એ આખી ડિસ્ટર્બ થઈ જાય છે. જ્યારે આપણે રાત્રે જાગી રહ્યા છે, દિવસે ઊંઘ લઈ રહ્યા છે, અને શરીરના હેલ્થ માટે પણ જોવા જઈએ તો સૂર્ય આપણે જે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીએ છીએ એની પાછળનું એક કારણ એ પણ છે કે હેલ્થ માટે પણ બહુ સારું કહેવાય કે તમે સૂર્યોદયથી પહેલા ઉઠવું જરૂરી છે. આપણે શું કરીએ છીએ, દિવસે નિદ્રા કરીએ તો હેલ્થ માટે પણ સારું નથી. પછી જે પિત્ત છે, વાત છે, એ વધી જાય છે બોડીમાં. કફની પ્રવૃત્તિ, મોસ્ટલી કફની પ્રવૃત્તિને ખૂબ ઇફેક્ટ કરે છે. તો આ બધું જ આવી ગયું છે નિયમમાં. આપણે યમ અને નિયમ ક્યારે ફોલો કરવા વિશે જાણ્યું છે, સમજ્યું છે નહીં. પછી આવે છે આસન. આપણે તો ડાયરેક્ટલી આસનમાં જ જતા હોઈએ છીએ કે અમુક આસન કરી લીધા, યોગ થઈ ગયું મારું. તો આસન માટે કહે છે કે કુશાક આસન જમીન પર પાથરવું, અને પછી તેને મૃગ ચર્મથી ઢાંકી ઉપર સુવાળું વસ્ત્ર પાથરવું. તો કુશા એક પ્રકારની ઘાસ છે કે જેની સ્મેલથી જે નાના નાના જીવજંતુઓ છે એ નજીક છે એ આવતા નથી. પછી જે મૃગ ચર્મ, તો આપણને એવું લાગે અચ્છા તો ભગવદ્ ગીતામાં ભગવાન હિંસા માટે કહી રહ્યા છે કે જાઓ તમે વનમાં અને મૃગ છે, હરણ છે, એને મારીને આવો અને પછી એના ચર્મને ઢાંકી દો. ના, એવું અર્થ નથી. એ જે સમયની વાત છે એ સમય કેવું હતું કે વનમાં તમે ગયા છો ને હિંસક પ્રાણીઓ જે હોય એ જ્યારે મૃગને, કોઈ હરિણને ખાતા હોય તો અંદરનું માંસ ખાય અને ઉપરની જે એની સ્કિન હોય છે એને એમ જ મૂકી દેતા હોય છે. ખૂબ ઇઝીલી અવેલેબલ થઈ જાય વનમાં જ્યારે તમે જાઓ તો એ સમય ખૂબ ઇઝીલી અવેલેબલ થઈ જતું હતું જે મૃગ ચર્મ હતું એ. પછી એને સ્વચ્છ પાણીમાં, સ્વચ્છ જલમાં ધોઈને એને પાથરવામાં આવતું હતું. શું કામ? કારણ કે એવું હતું કે જે હિંસક નાના નાના પશુઓ હોય કે સર્પ જેવા અમુક ટાઈપના જે હેરાન કરે. હવે યોગમાં ધ્યાન લગાવવાનું છે, મનને કેન્દ્રિત કરવાનું છે. તો મન તમારું, જો નાના નાના હિંસક પશુઓ છે, નાના નાના ઇન્સેક્ટ છે, એ જો તમને હેરાન કરી રહ્યા છે, મન તમારું ત્યાં લાગેલું છે, તો તમે યોગમાં કેવી રીતે આગળ વધશો? એટલા માટે મૃગચર્મ. અને પછી આસન કેવું હોવું જોઈએ, તો બહુ ઊંચું નહીં. ઊંચું હશે તો પડી જવાનો ભય છે, અથવા તો અહંકાર આવી જશે કે હું તો મોટો યોગી છું. અને નીચું હશે તો પછી એ જ કે ઇન્સેક્ટ છે એ હેરાન કરવાનું, કીડીઓ છે એ હેરાન કરવાનું થઈ રહી છે. અને કેવું હોવું જોઈએ? પવિત્ર સ્થાનમાં, જે અત્યારે આપણે વાત કરી હતી કે સ્થાન પવિત્ર પણ હોવું જોઈએ અને એકાંત પણ હોવું જોઈએ. તો આ બંને અહીંયા કલયુગમાં આપણી માટે પોસિબલ નથી. પછી યોગીએ તેની ઉપર સુસ્થિર થઈને બેસવું જોઈએ. અને આગળ હજી જણાવે છે કે પોતાનું શરીર, ગરદન તથા માથું એકદમ સીધું ટટ્ટાર રાખી
અને નાકના અગ્રભાગ પર દ્રષ્ટિ સ્થિર રાખવી જોઈએ. આ પ્રમાણે તે સ્થિર તથા સંયમિત મનથી ભય રહિત તથા વિષય જીવનથી પૂર્ણ રીતે મુક્ત થઈને મનુષ્ય અંતકરણમાં મારું ચિંતન કરવું જોઈએ. મને જ પોતાનું અંતિમ ધ્યેય માનવું જોઈએ. આસનનું પણ જો અંતિમ ધ્યેય, આસનનું પણ જે આગળ વધવાનું જે લક્ષ્ય છે એ શું છે? તો ભગવાન ઉપર ચિંતન કરવું. ચિંતન, ધ્યાન કોઈ જગ્યાએ ક્યારે લાગે છે આપણું? કે જયારે આપણું મન સ્થિર હશે ત્યારે. મન ખૂબ વિચલિત છે, મનમાં અનેક વિચારો દોડી રહ્યા છે, ત્યારે આપણું ધ્યાન કેવી રીતે લાગશે? એટલા માટે ભગવાન કહે છે કે મનને વશમાં રાખવું, ભગવાન ઉપર લગાવવું. પછી પ્રાણાયામ આવે છે. પ્રાણાયામમાં સર્વ બાહ્ય ઇન્દ્રિય વિષયોને બહાર કરીને જે કંઈ પણ આપણે કન્ટિન્યુઅસલી મનમાં એ જ ચિંતન છે, કેવી રીતે મારી ઇન્દ્રિય તૃપ્તિ થશે, તો એને બહાર કરી દૃષ્ટિને બે ભ્રમરોની વચ્ચે કેન્દ્રિત કરી શ્વાસ તથા ઉચ્છ્વાસને નસકોરાની અંદર રોકીને અને એ રીતે મન, બુદ્ધિ તથા ઇન્દ્રિયોને વશમાં રાખીને મોક્ષ પ્રત્યે લક્ષ્ય રાખનાર યોગી ઈચ્છા, ભય તથા ક્રોધથી રહિત થઈ જાય છે. આવી અવસ્થામાં સતત રહેનારો યોગી નિસંદેહ મુક્ત હોય છે. પ્રાણાયામનું લક્ષ્ય શું છે? કે તમારું અમુક રીતના પ્રાણાયામ બધાને ખ્યાલ હશે કે રામદેવ બાબાજીની કૃપાથી બધી જગ્યાએ આ ખૂબ પ્રચલિત છે. અનુલોમ વિલોમ, પછી કપાલભાતી છે, પછી ભ્રામરી છે, ઘણા પ્રકારના હોય છે. કે કુંભક, રેચક, શ્વાસને આપણે અંદર લઈને થોડીક વાર સુધી રોકી રાખવાનું છે, પછી બહાર કાઢીને પણ રોકી રાખવાનું છે. આવી રીતે શું થાય છે? તો શ્વાસ ઉપર આપણો કંટ્રોલ છે એ આવી જાય છે. અને શ્વાસ ઉપર કંટ્રોલ આવી જાય છે જ્યારે, તો હેલ્થ માટે તો બહુ જ સારું છે. તમને બધાને જ ખ્યાલ હશે કે કેટલીક બધી બીમારીઓ છે એ બહાર રહે છે. પરંતુ આધ્યાત્મિક રીતે પણ એ આપણા માટે ખૂબ જ સારી અસર કરે છે પ્રાણાયામ જે છે. કારણ કે આપણું પછી મન થોડુંક વશમાં, મન થોડું કંટ્રોલમાં આવવા લાગી જાય છે. મન જે છે ઇન્દ્રિય વિષયોથી થોડુંક દૂર રહેતા શીખી જાય છે. થોડુંક આપણે આપણા સેન્સીસ, ઇન્દ્રિયો ઉપર પણ કંટ્રોલ આવી જાય છે. તરત જ પછી આપણે ગુસ્સે નથી થતા. જે કોઈ પણ પ્રાણાયામ રેગ્યુલર કરતા હશે એમને એનું અનુભવ પોતાને જ થયું હશે કે તરત જ જે ક્રોધિત થઈ જાય નાની નાની વાતોમાં, તો એ ન થાય. મન તરત જ વિચલિત ન થઈ જાય. કેવી પણ પરિસ્થિતિ આવે તો થોડુંક શાંતિથી વિચારવા માટે મન સ્થિર છે તો સારો ડિસિઝન પણ લઈ શકાય છે. મન સ્થિર નથી તો પછી બધા જ ડિસિઝન, બધા જ કામ ઉલટા થઈ જાય છે. તો પ્રાણાયામ ખૂબ મહત્વની સ્ટેજ છે. તો આપણે તો ડાયરેક્ટ યમ પ્રાણાયામ કરીએ. એના પહેલાની સ્ટેજ સ્કીપ, અને એના પાછળની પણ આ બધી સ્ટેજ છે એ પણ સ્કીપ. તો પ્રત્યાહાર, આ પ્રમાણે શરીર, મન તથા કર્મમાં હંમેશ સંયમનો અભ્યાસ કરતો સંયમિત મનવાળો યોગી આ ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થઈ ભગવત ધામ અથવા તો કૃષ્ણ લોકની મનને પ્રાપ્ત કરે છે. તો પ્રત્યાહારમાં હવે પ્રત્યાહારમાં ઇન્દ્રિયોને ખેંચી લેવાની છે. ક્યાંથી? તો વિષય, જે આપણી વિષય તૃપ્તિ, ઇન્દ્રિય તૃપ્તિમાં જે લાગેલી છે ઇન્દ્રિયો, ત્યાંથી એને ખેંચી લાવવાની છે. તો જો પ્રત્યાહારનું પણ અંતિમ લક્ષ્ય છે. આવી રીતે જો યોગમાં આપણે આગળ વધીએ ને, જેવી રીતે અહીંયા ભગવાન સમજાવી રહ્યા છે, જે વાસ્તવમાં યોગ છે, તો આપણને ભગવત પ્રાપ્તિ પણ કરાવી શકે છે. આ જે યોગ છે એ, પરંતુ એ કરવું આપણી માટે કેટલું સહેલું છે આગળ આપણે ચર્ચા કરીએ. પછી છે ધારણા. તો જયારે યોગી યોગાભ્યાસ દ્વારા પોતાના માનસિક કાર્યોને સંયમિત કરી લે છે અને અધ્યાત્મમાં સ્થિત થઈ જાય છે, અર્થાત સર્વ ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે, ત્યારે તે યોગમાં સુસ્થિત થયેલો જણાય છે. તો બધી જ ભૌતિક ઈચ્છાથી દૂર, કે હવે મને પોતાની માટે કઈ ભોગવવાની ઈચ્છા રહેતી નથી, ત્યારે એ ધારણાની સ્ટેજ કહેવાય છે. પછી છે ધ્યાન. તો જેવી રીતે વાયુ રહિત સ્થાનમાં દીવો સ્થિર થતો નથી, તેવી જ રીતે યોગીનું મન વશમાં હોય છે તો દિવ્ય આત્માના ધ્યાનમાં સદા સ્થિર રહે છે. તો કોઈ વાયુ રહિત સ્થાન છે, ત્યાં દીવો આપણે પ્રગટાવીએ તો એની જ્યોત કેવી સ્થિર છે, અહીંયા હલક ડુલક કરતી નથી. સેમ વે જયારે આપણે પણ આવી રીતે યોગમાં આગળ વધી રહ્યા છે, જે યોગી છે એ યોગમાં આવી રીતે આગળ વધી રહ્યા છે, ત્યારે એનું પણ ધ્યાન જે છે એ વિચલિત થતો નથી. ક્યાં વિચલિત નથી થતો? ઇન્દ્રિય તૃપ્તિમાં, અને બસ પોતાને જ કેન્દ્રમાં રાખીને મને આ મળે, મને આ કરવું છે લાઈફમાં, આમાં સ્થિર થતો નથી. અને એ જ સમય પછી એ જે સ્થિર મન છે એને લગાવી શકે છે ભગવાનના ધ્યાનમાં. હવે સમાધિની જે અવસ્થા છે એ તો સર્વોચ્ચ અવસ્થા છે. તો કેવી છે? તો મનુષ્યનું મન યોગાભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું સંયમિત અહીંયા થઈ જાય છે. અને આ જ એનું વિશિષ્ટ લક્ષણ છે કે શુદ્ધ મનથી પોતાને એ જોઈ શકે છે અને પોતાની અંદર જ આનંદને માણી શકે છે. આત્મારામ જેને આપણે કહીએ કે પોતાની અંદર જ જે રમે છે, પોતાની અંદર જ જેને આનંદની અનુભૂતિ થાય છે, એવી અવસ્થા પ્રાપ્ત થાય છે. સમાધિની અવસ્થા એ કહેવાય છે. તો જે પણ ભક્તો છે એમને આપણે જોઈ શકાય છે કે જે આ તો અષ્ટાંગ યોગની વાત છે. આવી રીતે ધીરે ધીરે યોગમાં આગળ વધીને
એનું જે ઉદ્દેશ્ય છે, પરમ લક્ષ્ય છે, એ શું છે? તો સમાધિની અવસ્થા પ્રાપ્ત કરવી. આવી રીતે જો આગળ વધીએ આપણે તો ભગવાન કહે છે કે ખરેખર સમાધિની આ અવસ્થા એ જ તો ભૌતિક સંસર્ગથી ઉપજતા સર્વ દુઃખોમાંથી પ્રાપ્ત થતી વાસ્તવિક મુક્તિ છે. દુઃખોથી મુક્તિ અહીંયા મળી જાય છે. પરંતુ આ બધી સ્ટેજીસ કરવી જ કેટલી આપણા માટે, આપણા જેવા સામાન્ય માણસો માટે તો આ બધી સ્ટેજીસ જ દુઃખમય આપણને પ્રતીત થશે. કારણ કે આપણે સુખ સુવિધા છોડીને આવી રીતે જીવન વ્યતીત કરવું તો આપણને તે પ્રક્રિયા જ દુઃખમય લાગશે. તો ભગવાન કહે છે કે ના, જ્યારે આ સમાધિની અવસ્થા પ્રાપ્ત કરી છે ત્યારે તમે આ ભૌતિક કલ્મશથી, ભૌતિક દુઃખથી દૂર થઈ જશો. તો આ તો અષ્ટાંગ યોગીઓની વાત છે કે સમાધિની અવસ્થા પ્રાપ્ત કરવા માટે યમથી શરૂઆત કરી છે. યમ, નિયમ, પછી આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને પછી સમાધિની અવસ્થા પ્રાપ્ત થઈ છે. પરંતુ જો આપણે ભક્તોની વાત કરીએ તો ભક્તોને તો સહજ જ સમાધિની અવસ્થા પ્રાપ્ત થઈ જાય છે. નરસિંહ મહેતા જે જગ્યાએ હોય એ જગ્યાએ જયારે કીર્તન કરે છે તો એ જ જગ્યાએ સમાધિની અવસ્થાને પ્રાપ્ત કરી લે છે. સંત તુકારામ છે, મીરાબાઈ છે, તરત જ આવા જે ભક્તો છે, ભગવાનના શુદ્ધ ભક્તો છે, અને તરત જ સમાધિની અવસ્થા પ્રાપ્ત થઈ જાય છે. તો આવો જે મને હવે જણાવો તમે કે અષ્ટાંગ યોગ જો આખું આપણે ભણ્યા છીએ તો આ આપણે અત્યારે જે યુગમાં રહી રહ્યા છે, કલિયુગમાં, તો કલિયુગમાં આપણી પાસે જે સમય છે, જેવી વ્યવસ્થા છે, એમાં આ પોસિબલ છે કે આ અષ્ટાંગ યોગનું આપણે પ્રેક્ટિસ કરીએ અને આ પૂર્ણત્વ પ્રાપ્ત કરીએ, ભગવત પ્રાપ્તિ થઈ જાય? પોસિબલ છે? કોઈ કરી શકશે ખરું આવી રીતે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આવી રીતે અષ્ટાંગ યોગથી છે કે નહીં સંભાવના? જી રમેશજી જણાવો. પરેશજી માતાજી, પટેલ. એક તો અત્યારે રાતે 2 વાગે રાતે ઘરની બહાર નીકળવું હોય તો વિચાર કરો છો તો જંગલમાં જઈને સાધના કરવા ક્યાં બેસો? શહેરમાં નથી નીકળી શકતા રાતે તો સાધના તો જંગલમાં જનાવરો, હિંસક જનાવરોનો ત્રાસ હોય તો ત્યાં તો જવાની તો વાત જ નહીં કરવાની ને. એક્ઝેક્ટલી પ્રભુજી, એક્ઝેક્ટલી. યસ, પરેશજી પણ લખે છે કે નથી પોસિબલ. તો આગળ આપણે જોઈશું આપણી માટે પોસિબલ છે કે નહીં કલિયુગમાં. તો મન પોતાની ચંચળ તથા અસ્થિર વૃત્તિને કારણે જ્યાં જ્યાં ભટકતું હોય, આગળ ભગવાન કહે છે ત્યાંથી મનુષ્ય તેને સર્વદા પાછું વાળી લેવું જોઈએ અને પોતાના નિયંત્રણ હેઠળ લાવવું જોઈએ. મન કેવું છે? તો મન ખૂબ જ ચંચલ છે ને, બધી જગ્યાએ ફરતું જ હોય છે, ફરતું જ હોય છે. અત્યારે પણ આપણે આ વર્ગોમાં છીએ, ફિઝિકલી તમે જ્યાં છો ત્યાંથી અથવા તો વર્ચ્યુઅલી બધા અહીંયા મારી પાસે કનેક્ટેડ મને દેખાઈ રહ્યા છો, પરંતુ મનથી કેટલા વ્યક્તિ અહીંયા હાજર છે એ જોવા જઈએ તો મનમાં કેટલા બધા વિચારો આવતા હોય આપણને થોડીક જ વારમાં કે ના, આ ક્લાસ પૂરે થઈ મારે આ કાર્ય કરવું છે, આ પહેલું કાર્ય બાકી છે, આ કરવું છે. બધું જ આપણી જે આખા દિવસભરનું સ્કેડ્યુલ છે ને અત્યારે જ આપણે પ્લાન કરતા થઈ જઈશું જ્યારે આપણે આ વર્ગમાં છીએ ત્યારે જ. અને જેવું વર્ગ પૂરું તો બધા જ કાર્યો આપણે ભૂલાઈ જશે કે ના, શું કરવું હતું, શું મારી પ્રાયોરિટી હતી. પરંતુ મન એવું આપણું ચંચલ છે કે એક જગ્યાએ આપણને એ સ્થિર રહી રહેવા દેતો નથી. અર્જુને કહ્યું, અર્જુનજી પોતે કહી રહ્યા છે, હે મધુસૂદન, આપે જે યોગ પદ્ધતિ સંક્ષેપમાં વર્ણવી છે ને તે મને તો બહુ જ ઇમ્પ્રેક્ટિકલ લાગે છે, અવ્યવહારુ લાગે છે અને નભાવી ન શકાય એવી લાગે છે. કારણ કે મન કેવું છે? મન છે ચંચળ અને અસ્થિર. તો આપણે જ્યારે માળા પણ ચોથા અધ્યાયથી આપણે સ્ટાર્ટ કરી છે કે સાથે મળીને એક માળા જપ આપણે કરતા હોઈએ છીએ. એક માળા જપ કરતા કરતા વધારેથી વધારે 8 થી 10 મિનિટનો સમય લાગે છે. પરંતુ એ 10 મિનિટ તો આપણી માટે તો એવા થાય કે જાણે વર્ષોથી આપણે આ માળા જપ કરી રહ્યા છે. ક્યારે? જ્યારે ન્યુલી આપણે આ માળા ક્યારેય કોઈ હાથમાં ન લીધી હોય એની વાત હું કરી રહી છું. ત્યારે માળા હાથમાં લીધેલી નથી, અહીંયા લેવલ 1 ના ક્લાસમાં આવ્યા છો અને જબરદસ્તી આમ માળા પકડાવી દેવામાં આવી છે, ત્યારે આપણને કેવું થાય કે અરે ક્યારે પૂરી થશે? 8 થી 10 મિનિટનો સમય તો એવું લાગે કે કેટલો સમય અહીંયા આપણે વિતાવી રહ્યા છીએ. એ સમય જેમ મનની વાત કરી રહ્યા હતા તો મનમાં તો 70 કામ છે એ બધા યાદ આવી જશે કે ના, માળા લઈને બેસી ગઈ, એના કરતા આ કર્યું હોત તો, તે કર્યું હોત તો, આ કરવું છે મને, આજે રસોઈમાં શું બનાવવાનું છે, માતાજી છે તો અને પ્રભુજી છે તો મારે તો આજે વર્ક છે આ કેવી રીતે પૂરો કરીશ, આ પ્રોજેક્ટમાં કેવું કરવું છે, બધું જ આપણે એ જ સમય યાદ આવવાનું છે. જેવી માળા પૂરી, 10 મિનિટનો સમય પૂર્ણ થયું છે, બધા કાર્યો નીકળી જશે કે હવે કાંઈ જ ઇમ્પોર્ટન્ટ લાગતું નથી. માળા કરતા હતા એ સમય બધું જ એટલું બધું ઇમ્પોર્ટન્ટ કાર્ય યાદ આવી રહ્યું હતું, અથવા તો હાથ દુખી રહ્યું છે, મારે પેટ દુખે છે, પગ દુખે છે, ક્યારે પૂરી થાય આ માળા, ક્યારે પૂરી થાય. મનમાં લઈશ ને હું, મનમાં તમે કહો તો મનમાં હું જપ જરૂરથી કરીશ,
પરંતુ તમે પોતે જ વિચાર કરો, જયારે આપણને એવું થાય કે હું પોતે પણ જયારે આ કૃષ્ણ ભાવનામૃતમાં નહોતી તો મને પણ એવું જ હતું કે માળા લઈને શું કામ બેસવાનું, મનથી આપણે જપ કરીએ તો એ ન ચાલે. પરંતુ કેટલું પોસિબલ છે, આપણે મનની જ વાત કરી રહ્યા છીએ અત્યારે, મન કેટલું ચંચળ છે, આપણને આમ બેસીને જપ કરીએ તો આટલા બધા વિચારો જયારે આવી રહ્યા છે, ને મનમાં જયારે આપણને થાય કે અમે જપ કરીશું, વિચાર કરો, તમે પોતે ઓબ્ઝર્વ કરજો હવે કે જયારે આપણે મનમાં જપ કરવાનું વિચારીએ છીએ ને તો 2, 3, 5 અથવા વધારે 10 જપ કર્યા ને ત્યાં તો મન તમને ક્યાં ને ક્યાં લઈ જશે, અને એટલી દૂર મન એટલા બધા વિચારોમાં આપણને ઘુમાવીને લઈ આવે છે ને કે આપણે પોતે વિચારમાં પડી જાય ક્યારેક ક્યારેક કે ક્યાંથી શરૂઆત કરી હતી આ બધું વિચારવાની. એટલું બધું તરત જ એટલા ઝડપથી મન છે આપણને બધી જગ્યાએ ફરાવીને લઈ આવતું હોય છે. તો મન એવું છે, એવું ચંચળ અને અસ્થિર છે. તો આપણે જે વાત કરી કે કલયુગમાં આ અષ્ટાંગ યોગનો અભ્યાસ કરવો મુશ્કેલ કેવી રીતે છે, જેમ આપણે રમેશ પ્રભુજીએ પણ જણાવ્યું કે સિટીમાં છીએ, સિટીમાં તો કેટલી બધી ભીડ હોય છે, ત્યાં પણ જો રાત્રે એકલા જવામાં આપણને ભય છે તો જંગલનું તો બધું રહેવા જ દેવું છે. તો અર્જુનજી પોતે અહીંયા કહી રહ્યા છે કે ઇમ્પ્રેક્ટિકલ છે. કૃષ્ણ તમે કહી તો રહ્યા છો કે આવું આવું કરો, મનને વશમાં કરો, પણ મને આ ઇમ્પ્રેક્ટિકલ લાગે છે, મારી માટે તો આ પોસિબલ નથી. અર્જુનજી પોતે કહે છે. તો અર્જુનજી કોઈ સાધારણ વ્યક્તિ છે? નથી. અર્જુનજીના જીવનના અહીંયા અનેક પ્રસંગો લીધેલા છે. તો પહેલું જ પ્રસંગ કયું છે? પહેલું પ્રસંગ હરે કૃષ્ણ. કયું પ્રસંગ છે અર્જુનજીના જીવનનું? ખૂબ પ્રખ્યાત પ્રસંગ છે આ તો. હરે કૃષ્ણ. કોઈ કેમ બોલતા નથી? અવાજ તો હરે આવે છે ને કૃષ્ણ મારો? માતાજી. માછલી વીણતા અર્જુનને ગુરુદ્રોણ પરીક્ષા લેશો શિષ્યોની, એ વખતે ઘણા પૂછો છે કે તને શું દેખાય છે, એટલે એ વખતે અર્જુન કે હા મને ખાલી પક્ષીની ખાલી આંખ જ દેખાય છે, પક્ષી પણ દેખાતું નથી, એ રીતનો જવાબ આપો છો અર્જુન. ખૂબ પછી બીજો સરસ. મત્સ્યવેદનો છે, બીજો પાંચાલમાં દ્રૌપદીના સ્વયંવર વખતનો મત્સ્યવેદનો છે. જી. તો પહેલો પ્રસંગ ખૂબ જ પ્રચલિત છે, બધાને જ ખ્યાલ છે, તમને બધાને જ કે નાના હતા કૌરવો પાંડવો ગુરુકુળમાં ભણી રહ્યા હતા. ગુરુ દ્રોણાચાર્ય જયારે પરીક્ષા લેવા એક પક્ષીને એક વૃક્ષ પર મૂકીને કહે છે કે શું દેખાય છે, બધાને પૂછે છે, એક એકને બોલાવીને. બધા કઈક અલગ અલગ, કોઈ કે મને આકાશ દેખાઈ રહ્યો છે, વૃક્ષ દેખાઈ રહ્યો છે, એના પાંદડા દેખાય છે, ડાળીઓ દેખાઈ રહી છે, આખો પક્ષી દેખાઈ રહ્યો છે. પછી જયારે અર્જુનજીને બોલાવે છે, અર્જુનજીને પૂછે તો અર્જુનજી શું કહે? મને તો માત્ર પક્ષીની આંખ દેખાય છે. ત્યારે ગુરુદ્રોણ એમને આદેશ આપે છે કે હવે તું તીર ચલાવ. તો કહેવાનો અર્થ છે કે કેટલું કોન્સન્ટ્રેશન હતું. એ જે ના પાડી રહ્યા છે ને કે આ નહીં થાય, મનને વશમાં કરવું ખૂબ અઘરું છે, આટલું કોન્સન્ટ્રેશન કોઈ જગ્યા ઉપર કરવું છે, ધ્યાન જયારે કોઈ એક જગ્યા કેન્દ્રિત કરવું છે તો મન આપણું કેટલું વશમાં હોવું જોઈએ. તો અર્જુનજીનું મન ઓલરેડી વશમાં છે. તો અહીંયા જો બીજી જે ઘટના છે, જેમ પ્રભુજી અત્યારે જણાવ્યું, દ્રૌપદી સ્વયંવરમાં નીચે તેલ મૂકવામાં આવ્યું હતું પાત્રમાં, અને ઉપર એક હુકમાં માછલી ટાંગીને એ પણ ફરતી હોય છે કન્ટિન્યુઅસલી. તો નીચે એનું પ્રતિબિંબ જોઈને એની આંખ વીંધવાની છે. તો એવું લક્ષ્ય વેધે છે કે નહીં, માછલીની આંખને વેધે છે કે નહીં, અને દ્રૌપદી સાથે એમનું વરણ થાય છે. તો એવું છે અર્જુનજીનું જે લક્ષ્ય એમને ક્લિયર છે ખૂબ જ, કે મન કેવી રીતે કોન્સન્ટ્રેટ કરવાનું, લક્ષ્ય ક્યાં લગાવવાનું છે, મારા જીવનનું લક્ષ્ય, એ પણ એમને બધું જ ક્લિયર છે. પરંતુ આ અર્જુનજી અહીંયા આપણું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. તો આપણા બધા માટે અહીંયા કહી રહ્યા છે કે મન છે એ આ ખૂબ અવ્યવહારુ, જે તમે પદ્ધતિ જણાવી રહ્યા છો ને મધુસૂદન, એ થોડીક અવ્યવહારુ લાગી રહી છે. ત્રીજો જે પ્રસંગ છે તો ગુરુ છે, ગુરુ દ્રોણાચાર્ય જયારે કહી રહ્યા હતા કે તમે ગુરુ દક્ષિણામાં જયારે માંગી હતી કે દ્રુપદને બંદી બનાવીને લઈ આવો, અને પછી જયારે પાંડવો ગયા હતા, અર્જુનજીનો પણ ત્યારે પ્રસંગ જોયો હતો કે અર્જુનજી દ્રુપદને બંદી બનાવીને લઈ આવે છે અને કૌરવોને છોડાવીને લઈ આવે છે. આ જે પ્રસંગ છે કયું છે? કોણ છે અર્જુનજીની સાથે? શંકર ભગવાન. સાક્ષાત શિવજી છે. જયારે વનવાસમાં હતા આ પાંડવો 12 વર્ષના, તો એ સમયે તપસ્યા કરી રહ્યા હતા શિવજીને પ્રસન્ન કરવા, કારણ કે ભગવાને જ આદેશ આપ્યો હતો શિવજીને પ્રસન્ન કરીને દિવ્ય અસ્ત્રોની પ્રાપ્તિ કરો. તો એ સમયે તપસ્યા કરી રહ્યા હતા. તો શિવજીને થયું કે હું પરીક્ષા લઉં. શિવજી ત્યાં આવ્યા અને જે હોય ને કે શિકારીનો ભેષ ધારણ કરીને આવ્યા હતા, અને એક ત્યાંથી જંગલી જે ભૂંડણ હોય એ જઈ રહ્યો હતો. તો એક જે કહેવાય કે ખેતીવાડીને હતી એને નષ્ટ કરી રહ્યો હતો. તો ક્ષત્રિયોનું કાર્ય હોય
એટલા માટે જ ભગવાને અર્જુનજીને ના પાડી હતી. અર્જુનજીને હતું ને કે સંન્યાસ લઈ લો, હું બધું છોડીને જતો રહું, તો ભગવાન ના પાડી છે કે ત્યાં પણ તું જઈશ ને તો પણ જે તારો સ્વભાવ છે એ તો બદલવાનો નથી. ભગવાને જે આપણે ચર્ચા કરી હતી કે સાયકોફિઝિકલ એક નેચર હોય છે આપણો, તો ક્ષત્રિય છે અર્જુનજી જોશે વનમાં જઈને કે કોઈને કોઈ હેરાન કરે છે તો એમનું મન તરત જ શસ્ત્ર ઉપાડી લેશે અને તરત જ એમનું મન રહેશે નહીં કે એની મદદ કર્યા વિના. તો અહીંયા પણ જોઈએ છે તો પછી જંગલી ભૂંડણ ઉપર પોતે તીર ચલાવે છે. ત્યાંથી શિકારીના વેશમાં શિવજી પણ તીર ચલાવે છે. એ ભૂંડણનું ત્યાં મૃત્યુ થઈ જાય. પછી શિવજી આવીને કે મેં બાણ ચલાવ્યું હતું, તો અર્જુનજી કહે છે કે ના ના, મેં પેલા બાણ ચલાવ્યું, મારા બાણથી આનું મૃત્યુ થયું છે. તો બંનેના વચમાં આમ યુદ્ધ થાય છે અને શિવજી સાથે યુદ્ધ કરે છે. તે શિવજીને પ્રસન્ન કરેલા છે અર્જુનજીએ. આવા મહાન યોદ્ધા છે અર્જુનજી પોતે, વિચાર કરો. તો પ્રસન્ન થઈને ત્યારે દિવ્યાસ્ત્રો પ્રદાન કર્યા હતા. પાશુપતાસ્ત્ર, ગાંડીવ શિવજીએ પ્રદાન કરેલા હતા અર્જુનજીને. પછી અર્જુનજી કેવા છે, ભગવાન સાથે જ એમના કેટલાક તો અવતારો થઈ ચુક્યા છે. નર અને નારાયણ તમને બધાને ખ્યાલ હશે. તો નારાયણ રૂપમાં તો ભગવાન પોતે છે અને નર રૂપમાં પછી અર્જુનજી પોતે અહીંયા ભગવાન સાથે અવતરિત થઈ ચુક્યા છે. તો આવા મહાન અર્જુનજી કહે છે કે એમ પ્રેક્ટિકલ છે. આગળ કહી રહ્યા છે, સંચલ હિ મન કૃષ્ણ પ્રમાથી બલવદૃઢમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયોરીવ સુદુષ્કરમ. હે કૃષ્ણ, મન કેવું છે તો ચંચળ છે, ખૂબ જ ચંચળ છે, એક જગ્યાએ ટકતું નથી. આપણે અત્યારે જો કે ક્ષણભરમાં જ કેટલીક જગ્યા આપણે એ પરાવી ગુમાવીને લઈ આવે છે. પછી ઉચ્છૃંખલ છે, તો ઉચ્છૃંખલ છે કહેવું આપણું છે એ માનતું નથી. દુરાગ્રહી છે, જે હું કહું છું એનું તો એ ઉલટું જ કરે છે. તો આપણને એવું થાય ને કે આટલું ચંચળ છે, ઉચ્છૃંખલ પણ છે અને કહેવું પણ માનતું નથી, તો એક કામ કરી એને બાંધી દઈએ. તો કહે છે કે ના ના, અત્યંત બળવાન છે, એને બાંધવું પણ પોસિબલ નથી. તો અને તેથી મને તેને વશમાં રાખવું એ વાયુને વશમાં રાખવા કરતા પણ વધારે અઘરું લાગે છે. અર્જુનજી આ કહી રહ્યા છે. તો વિચાર કરો આપણા મનની સ્થિતિ કેવી છે. અર્જુનજીના જ પ્રસંગો અત્યારે જોયા કે એમનું મન ઓલરેડી એમના વશમાં છે. શિવજીને પણ પ્રસન્ન કરે છે એવા અર્જુનજી છે. એ અહીંયા કહી રહ્યા છે કે મનને વશમાં રાખવું અઘરું છે. તમે કહો ને હવે વાયુ છે, વાયુને વશમાં રાખવું કેટલું અઘરું છે તમને બધાને ખ્યાલ હશે. કોઈ આપણને કે આપણા માટે તો ક્યાંથી જ પોસિબલ નથી. પરંતુ અર્જુનજી પાસે એવા અસ્ત્રો હતા. વાયવાસ્ત્ર હતું, અગ્નિ અસ્ત્ર હતું, તો જેના કારણે વારુણાસ્ત્ર હતું, જેના કારણે એ વાયુને વશમાં રાખીને ક્યારે પણ કહેવાય ને કે આંધી તુફાન જેવી હવાઓ લઈ આવી શકે. પછી અગ્નિ અસ્ત્રથી અગ્નિ પ્રગટાવી શકે છે. આવા દિવ્ય અસ્ત્રો અર્જુનજી પાસે હતા. એમની માટે સંભવ હતું કે વાયુને વશમાં રાખવું. પણ એ કહે છે કે એ હું કરી લઉં માં તો, પરંતુ જો તમે કહો મનને વશમાં રાખવો તો હે કૃષ્ણ, આ તો ખૂબ અઘરું છે, મને તો ખૂબ અઘરું લાગી રહ્યું છે. તો વિચાર કરો અર્જુનજીની સમક્ષ આપણી તો કેવી સ્થિતિ કહેવાય. આ અષ્ટાંગ યોગની પદ્ધતિઓ અર્જુનજીને અઘરી લાગે છે, તો આપણા માટે તો ક્યાંથી પણ એ પોસિબલ છે નહીં. તો એના જવાબમાં ભગવાન અહીંયા કહી રહ્યા છે, શ્રી ભગવાન વાચ અસંશયમ મહાબાહો મનોર્દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. ભગવાન કહે છે કે હે મહાબાહુ કુંતી પુત્ર, નિસંદેહ ચંચળ મનને વશ કરવું એ અત્યંત અઘરું છે. ભગવાન શ્રેષ્ઠ શિક્ષક છે ને. શ્રેષ્ઠ શિક્ષક કેવા હોય છે કે સામેવાળું કઈ બોલે તો તરત જ એ ના ના આવું કઈ હોય એવી રીતે વાત કાપતા નથી. શાંતિથી સાંભળે છે અને કહે છે કે ના અર્જુન, તું કહે છે વાત તારી સાચી છે. મન કેવું છે એ ચંચળ પણ છે, એને જીતવું વશ કરવું અઘરું છે, વાત તારી સાચી છે. અને પછી એનો ઉપાય જણાવી રહ્યા છે. કયો ઉપાય છે તો અભ્યાસ એનો તો કૌંતેય, યથાયોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. તો આપણે સાંભળેલું હશે, પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ. પ્રેક્ટિસ એટલે શું છે? અભ્યાસ. વારંવાર એ વસ્તુ કરીએ તો એમાં આપણે પારંગત થઈ જઈએ. તો કૃષ્ણ પણ અહીંયા કહી રહ્યા છે. ક્યાંથી આવ્યા છે આવા બધા કોર્સ છે? એ અહીંયા બધું જ્ઞાન ભગવદ ગીતાથી જ આવતું હોય છે. તો ભગવાન એ સમજાવી રહ્યા છે કે વારંવાર તું પ્રેક્ટિસ કર, આટલું પણ અઘરું નથી અર્જુન, થઈ શકે છે, સંભવ છે આ કરવું. વૈરાગ્યથી અને અભ્યાસ, વારંવાર અભ્યાસ કરવાથી આ સંભવ છે. જે મનુષ્યનું મન અસંયમિત છે તેને આત્મ સાક્ષાત્કાર દુર્લભ હોય છે. તું કહે છે કે મનને વશમાં નહીં કરી શકું, તો પછી આત્મ સાક્ષાત્કારમાં તું કેવી રીતે આગળ વધીશ? એ તો પછી સંભવ જ નથી. પરંતુ જેનું મન સંયમિત છે તથા જે યોગ્ય ઉપાય દ્વારા પ્રયત્ન કરે છે, અત્યારે જે ભગવાને કીધું કે અભ્યાસ કરો, એવી રીતે જે પ્રયત્ન કરે છે તેને નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત થાય છે, એ મારો અભિપ્રાય છે. તો અસફળ યોગીની મંજિલ શું છે? આપણને પણ આ પ્રશ્ન થાય ને, અર્જુનજીને પણ પ્રશ્ન થયો. તમે કહી તો રહ્યા છો આવી રીતે યોગમાં આગળ વધો,
પરંતુ કોઈ કારણસર જો કોઈ વ્યક્તિ જસ્ટ મોમેન્ટ ઓફ હરે કૃષ્ણ. તો કોઈ કારણસર કોઈ વ્યક્તિ ખૂબ જ પ્રયત્ન તો કર્યા યોગમાં આગળ વધવા માટે, અથવા તો આપણે અહીંયા જે કહી રહ્યા છીએ આપણે પોતાની સંદર્ભમાં સમજીએ તો કે તમે કહો તો છો માળા જપ કરો, એકાદશીના વ્રત કરો, ભગવાનને ભોગ લગાવીને પછી પ્રસાદ ગ્રહણ કરો, આવું બધું તમે કહી રહ્યા છો. ભક્તિમય જે પ્રક્રિયા છે અમે કરીએ, એ અમે કરીએ પણ છે, પરંતુ વચમાં એવું થાય ને ઘણી વખત યોગમાં પણ કોઈ આગળ વધવાનો પ્રયત્ન કરે છે પરંતુ વચમાં થશે કે ના ના ખૂબ અઘરું છે, મારાથી નહીં થાય, ને છોડી દીધું. અથવા તો જે કઈ ભક્તિમય પ્રક્રિયા છે એક સ્ટાર્ટ કરી ખૂબ જોશમાં, પરંતુ વચ્ચે એવું થયું, ભૌતિક સંગ એવું થયું કે કહે છે કે શું અત્યારથી આ બધું લઈને બેઠા છો, આરામથી કરવાનું હોય છે આ બધું, 60 વર્ષની વયે કરો ને, ત્યારે રિટાયર પણ થઈ જશો, સમય પણ ભરપૂર હશે, અને ત્યાં સુધી બધું ભોગ છે એ ભોગવી લો, આનંદમાં રહો ને તમે. શું કામ આ બધું સવારમાં 4:30 વાગે ઉઠવાનું, મંગલા આરતી કરવાની, આ બધું શું લઈને બેસી ગયા છો? ચાલો આપણે તો મજા કરીએ, સાથે ફરવા જઈએ, મૂવી જઈએ. એવું સંગ મળી ગયું અને પછી તો ભક્તિમાંથી પતન થઈ ગયું. ભક્તિમાં જે શરૂ તો કરી હતી ખૂબ જોશમાં, એ વચમાં બધી છૂટી ગઈ. તો શું થશે? તો કહેવાય ને હિન્દીમાં એક કહેવત છે, ભૂભી કા કુત્તા ન ઘર કા ન ઘાટ. તો એવી પરિસ્થિતિ થઈ જશે અમારી કે અમને તો જે એનું લક્ષ્ય હતું યોગનું, ભગવત પ્રાપ્તિ, એ પણ ન થઈ અને અહીંયા ભોગોય ન ભોગવ્યા, અમે તો મજા ન કરી, એવું થશે. તો અહીંયા અર્જુનજીને પણ પ્રશ્ન થઈ રહ્યો છે કે અસફળ યોગીની મંજિલ કેવી થાય છે? કૃષ્ણ શરૂઆતમાં તો આત્મ સાક્ષાત્કાર માટે ખૂબ પ્રયત્ન કર્યો, શ્રદ્ધાપૂર્વક પ્રયત્ન કર્યો હતો, અને પછી ભૌતિક સંગના કારણે તેમાંથી વિચલિત થઈ ગયો. તો પરિણામ કેવું થશે? યોગ સિદ્ધિ પ્રાપ્ત થશે કે નહીં? તો આના જવાબમાં 2 શ્લોકો ભગવાન અહીંયા આપી રહ્યા છે. પહેલો શ્લોક છે 6.41. અહીંયા ભગવાન કહે છે કે જો ભક્તિમય પ્રક્રિયાઓ છે ને ક્યારે પણ વિફળ જતી નથી. બાકી ભલે ને કોઈ પણ પદ્ધતિમાં તમે આગળ વધો, નેક્સ્ટ બર્થ મળ્યું તો 0 થી શરૂઆત થવાની છે, પરંતુ ભક્તિમય કાર્ય કરેલું છે ને ક્યારે પણ વિફળ જતું નથી. 5% કર્યું હશે પૂર્વજન્મમાં, તો અહીંયા નેક્સ્ટ જન્મમાં 6% થી શરૂઆત થશે, આગળથી કેરી ફોરવર્ડ થાય છે, આગળથી શરૂઆત થશે. અહીંયા 20% કરી હતી તો નેક્સ્ટ બર્થમાં 21% થશે. તો અહીંયા 2 શ્લોકો છે. શું કામ? કારણ કે જો થોડી ઘણી કરીને પછી મૂકી દીધી, પહેલો શ્લોક એના માટે છે, અને બીજો શ્લોક તો એના માટે છે કે જેને પૂર્ણતા મળવાની જ હતી, બસ એ પૂર્ણતા મળવાની જ આરે હતો અને વચમાં જ મૃત્યુ થઈ ગયું કોઈ કારણસર, થોડુંક કહીએ કે 1% થી ચૂકી ગયો છે, તો એની ગતિ કેવી થાય એ 6.42 માં જણાવેલી છે. તો અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરી છે. આપણે થાય કે આ વ્યક્તિ કેવો એટલું શ્રીમંત પરિવારમાં એનો જન્મ થયું છે, તો એનું કારણ પણ ભક્તિ જ છે. જો શ્રીમંત પણ બનવું હોય આપણને, એવી ઈચ્છા પણ છે, તો પણ ભક્તિ તો કરવી જ પડે છે. તો કૃષ્ણ કહે છે કે ખૂબ પ્રયત્ન તો કર્યો હતો શ્રદ્ધાપૂર્વક કે ભક્તિમાં આગળ વધુ, પરંતુ સંગના લીધે, ભૌતિક ભોગો ભોગવવાની ઈચ્છાને લીધે ન કરી શક્યો ને આગળ. ચલ, તને ભોગો ભોગવવા હતા ને, તને તો એવી વ્યવસ્થા કરી દઉં તો એકદમ બેસ્ટ થી બેસ્ટ ભોગો. અહીંયા તો ઇન્દ્રિયો પણ આપણી ખૂબ જ એટલી પાવરફુલ પણ નથી, પરંતુ ઉચ્ચતર લોકમાં જઈએ તો ઇન્દ્રિયો પણ એટલી પ્રબળ છે ને કે ખૂબ જ હજી સારી રીતે ભોગો ભોગવી શકાય, સમય પણ ઘણું બધું મળે છે જીવનકાળમાં. તો ભગવાન કહે છે કે અહીંયાના નાના નાના ભોગો નહીં, તને તો ઉચ્ચતર લોકોના હું ભોગો ભોગવવાની વ્યવસ્થા કરી આપું. તારી ઈચ્છા છે ને, તે ભક્તિ કરી છે ને, અને અથવા તો જો અહીંયા જન્મ મળ્યું છે તો ગર્ભ શ્રીમંત લોકોના કુટુંબમાં જન્મ મળે છે. શું કામ? કારણ કે કૃષ્ણની ઈચ્છા છે કે આ બધા ભોગો તમે ભોગવી લો અને પછી તમને ખબર પડશે કે જીવનનો જે ઉચ્ચ ધ્યેય છે ત્યાં તમે વળી જાઓ, અથવા તો શ્રીમંત કુટુંબમાં જન્મ મળેલું છે તો તમને પછી અલગથી કોઈ જીવન નિર્વાહ કરવા માટે સમય અથવા તો એનર્જી છે એ વ્યર્થ કરવાની, વેડફવાની આવશ્યકતા રહેતી નથી. તો એ જ એનર્જી, એ જ સમય તમે પછી ભક્તિમાં લગાવી શકો. એ થઈ ગયું કે જેણે 20%, 25%, 30% ભક્તિ કરી હતી, શરૂઆત કરીને પછી છોડી દીધું. પરંતુ આગળનો શ્લોક છે કે જેણે દીર્ઘ યોગાભ્યાસ કરેલો છે અને પછી અસફળ ગયા, તો એમના માટે કૃષ્ણ કહી રહ્યા છે, શોભનાજી તમારો હેન્ડ ડાઉન કરી દેજો, મને થોડો સ્ક્રીન નથી દેખાઈ રહી. તો એવા અધ્યાત્મવાદીના કુળમાં જન્મે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે, અને ભગવાન પોતે કહે છે કે ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો અત્યંત દુર્લભ છે. આપણે વાત કરીએ, જો જેટલા પણ આપણા ગુરુ મહારાજો છે ને, એ
મુક્તાત્માઓ છે, ઓલરેડી મુક્તાત્માઓ છે, પરંતુ સમજવા માટે એક દાખલો લઈએ છીએ આપણે કે શીલા પ્રભુપાદજી છે, એમને કેવું કુટુંબ મળેલું છે. ભાવિન પ્રભુજી એમનો હેન્ડ ડાઉન કરી દેજો ને શોભનાજી. હરે કૃષ્ણ. તો શીલા પ્રભુપાદજીને કેવું કુટુંબ મળ્યું હતું કે નાનપણથી જ એમને એમના પિતાજી ગૌરમોહન દેજીએ નાનપણથી જ રાધા કૃષ્ણના વિગ્રહ આપ્યા હતા અને એમની સેવા કેવી રીતે કરવાની એ ત્યાં શીખવવામાં આવ્યું હતું એમને. તો આવો કુટુંબ મળે કે નાનપણથી જ ભગવાનની સેવા, અથવા તો કોઈને એવું કુટુંબ મળે, પુષ્ટિ માર્ગીય સંપ્રદાય છે, આપણા 4 વૈષ્ણવ સંપ્રદાયમાંથી કોઈ ઇસ્કોન સંપ્રદાયમાં છે, નાનપણમાંથી જ જોએ એ કે ના પહેલા ભગવાનને અર્પણ કરવાનું છે અને પછી મારે એ કોઈ પણ વસ્તુ છે અથવા તો ભોજન છે એ પછી મારે ગ્રહણ કરવું જોઈએ. તો આવો કુટુંબ જયારે મળી રહ્યો છે, ભક્તોનો આજુબાજુ સરાઉન્ડિંગ છે, એ ભક્તિ આપણે કરી શકાય એવી વ્યવસ્થા કરેલી છે જ્યારે, તો ભગવાન કહે છે કે આવો જે જન્મ છે ને એ ખૂબ જ દુર્લભ છે. એ ખૂબ ભક્તિ કરેલી હોય પૂર્વજન્મમાં આપણે જોતા હોઈએ છીએ. ઘણા બાળકો નાનપણથી જ ભગવદ્ ગીતાના આટલા બધા શ્લોકો એમને આવડતા હોય છે અને ભક્તિમાં જ રુચિ હોય છે એમને નાનપણથી જ. આ શું છે? આ પૂર્વજન્મની અધૂરી રહી ગયેલી એના લીધે આપણે આપણા કીર્તના પણ બેચ ચાલે છે ભગવદ્ ગીતાના, ત્યાં પણ જોઈ શકાય છે કે બાળકો કેટલા સુંદર સુંદર શ્લોકો બોલતા હોય છે. અહીંયા આપણી સાથે પણ ઉર્મિલા માતાજી જોડાતા હોય છે. એમના નાનકડા એવા પુત્રી છે ધાર્મી માતાજી, એમના પણ આપણે ક્યારે અવસર મળે તો શ્લોકો સાંભળીશું આપણા આ બાળકો. તો ખૂબ જ સુંદર રીતે શ્લોકો બોલતા હોય છે, એમનું અર્થ પણ એમને ખબર છે અને ભક્તિમાં રુચિ છે મુખ્ય. શું કામ? તો આ કારણનું હોય છે. હરે કૃષ્ણ. ભાવિન પ્રભુજી હરે કૃષ્ણ. સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પરાયણ હોય છે, પોતાના અંતકરણમાં મારું જ ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને તે બધામાં સર્વોચ્ચ છે. આ જ મારું મત છે. તો ખૂબ જ મહત્વનું આ અધ્યાયનું જે કન્ક્લુડિંગ પાર્ટ છે, અહીંયા આ ભગવાન આપણને આપી રહ્યા છે. કયું છે? તો યોગીનામ અપી સર્વેષામ મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્ત તમો મતઃ. આ પણ શ્લોક કંઠસ્થ કરી લેવા જેવું છે અને કરવું જ જોઈએ. આપણને ખબર પડે છે કે કૃષ્ણની નજરમાં સર્વોચ્ચ યોગી કોણ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. તો કૃષ્ણ ભક્તિ કોને? યોગી શ્રેષ્ઠ છે. ભક્તિ યોગી તે ભક્તિ યોગી શ્રેષ્ઠ ગણાય છે. જી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. હરે કૃષ્ણ. તો કૃષ્ણ કહે છે કે કોણ છે? આપણને એવું થાય ને કે ના, અષ્ટાંગ યોગમાં આપણે વાત કરી રહ્યા હતા શરૂઆતમાં કે ખૂબ સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે એવા યોગીઓ એ શ્રેષ્ઠ હશે, અથવા તો જે અષ્ટાંગ યોગની ઘોર સાધના કરી રહ્યા છે, આપણે જોતા હોઈએ છીએ કે ઘણા લોકો નીચે મતલબ કે શીર્ષાસન કરીને કેટલો કેટલો સમય એવી રીતે રહે, એક પગ ઉપર પણ તપસ્યા કરતા હોય છે. આવા યોગ્ય શ્રેષ્ઠ હશે? કૃષ્ણને આવા યોગ્ય પસંદ હશે? કૃષ્ણ કહે છે કે ના ના, મને કેવા યોગ્ય પસંદ છે, હું કોને સર્વોચ્ચ કહું છું? તો કૃષ્ણ કહે છે કે યોગીનામ અપી સર્વેશામ, જે અત્યંત શ્રદ્ધાપૂર્વક મદગતેન અંતરાત્મના, કે મારા પોતાના અંતકરણમાં મારું જ ધ્યાન કરી રહ્યો છે અને શ્રદ્ધાવાન, શ્રદ્ધાપૂર્વક કોને ભજે છે? તો મને જ ભજી રહ્યો છે. તો આવો જે યોગી છે, જે મારી સાથે સંકળાયેલો છે, તો એ મારા માટે સર્વોચ્ચ યોગી છે. શું કામ? પ્રભુપાદજી આપણને ભક્તિ યોગની શરૂઆતથી જ આપી રહ્યા છે. કારણ કે જો ઘણા ભક્તો છે ને, કૃષ્ણનો મત છે કે સર્વોચ્ચ યોગી ભક્તિ યોગી જ છે અને આ મતને જાણવા માટે 6ઠ્ઠા અધ્યાય સુધી આવવું પડે છે, ત્યારે આપણને ખબર પડે સર્વોચ્ચ યોગી કોણ છે. ન્યુલી પાર્ટિસિપન્ટ જે આપણી પાસે આવતા હોય છે, મોસ્ટલી 5મા અધ્યાય સુધી આવે, પછી 6ઠ્ઠા અધ્યાયથી આવી શકતા નથી. હવે 6ઠ્ઠા અધ્યાયથી જે કોઈ કન્ટિન્યુ બની રહેલા છે ને, એમના ઉપર વિશેષ કૃપા સમજી જજો. કોઈ સાધારણ વાત નથી કે આપણે 18મા અધ્યાય સુધી કન્ટિન્યુ કરી શકીએ. આ માયાદેવીને પરાસ્ત કરવી અઘરું છે. તો એને પરાસ્ત કરીને સવારનો પ્રિશિયસ ટાઈમ અહીંયા તમે ઇન્વેસ્ટ કરો, એ ખૂબ અઘરું છે. તો જો કરી રહ્યા છો તો કૃપા કહેવાય. તો ભગવાનના મતે ભક્તિ યોગી એ સર્વોચ્ચ છે. તો આ જ્ઞાન હવે 6ઠ્ઠા અધ્યાય સુધી કોઈ ન આવે તો એને કેવી રીતે આ જ્ઞાન છે, એ કન્ક્લુઝન ભગવાનનો છે, એ ખબર પડશે. તો પ્રભુપાદજી ડે 1 થી જ, એટલે કે ભગવદ્ ગીતાના પહેલા ચેપ્ટરથી જ આપણને આપી દે છે કે ના, ભક્તિ કરવી એ જ સાર છે ભગવદ્ ગીતાનો. પછી કોઈ વ્યક્તિ પહેલો અધ્યાય ન વાંચે તો એટલા માટે પ્રભુપાદજીને ભૂમિકામાં જ આપણને આપી દે છે. જો ભગવદ્ ગીતાની માત્ર એક જ પન્નો વાંચેલો છે, ભૂમિકા પ્રસ્તાવના જ વાંચેલી છે, તો ત્યાં પણ આપણને કન્ફ્યુઝન મળી જાય. કારણ કે ભગવાનના ભક્તો એવા હોય છે જે અહેતુકી કૃપા આપણા ઉપર વરસાવતા હોય છે. તો 2 રસ્તા હોય ને, એક હોય છે કે
ત્યાં પહોંચવું છે તો સીડી ચડીને જાઓ તમે, 9મા માળે પહોંચવું છે તો પહેલો માળો, બીજો માળો ચડીને પોતાની મેળે જાઓ. ને બીજો એક ઓપ્શન છે આપણી પાસે કે લિફ્ટ છે, લિફ્ટમાં ચડી જાઓ, તરત જ 9મા માળે પહોંચી જાઓ. તો શ્રીલા પ્રભુપાદજી જેવા આચાર્યો જયારે આવે છે એ આપણને શું આપી જાય છે? એ આપણને લિફ્ટ આપી જાય છે. તો મહાન યોગી કોણ છે? નારદજી જેવા જે મહાન યોગી છે, એ સતત ભગવાનના નામમાં ભક્તિ યોગમાં જે પારાયણ છે એવા યોગીને મહાન યોગી કહેવામાં આવે છે. તો આપણે અત્યારે જે સીડીની વાત કરી રહ્યા હતા, તો જો ભક્તિ યોગ છે એ સર્વોચ્ચ સીડી છે. અલગ અલગ સીડીથી પણ જઈને જો તમારે ભગવત પ્રાપ્તિ કરવી છે તો ઉપરની સીડી સુધી તો આવવું જ પડશે. નીચેથી શરૂઆત કરેલી છે તો પણ ઉપરની સીડી કઈ છે? એ છે ભક્તિ યોગ. કર્મયોગથી શરૂ કરો, જ્ઞાન યોગથી શરૂ કરો, ક્યાંથી પણ શરૂ કરો, અષ્ટાંગ યોગથી શરૂ કરો, પરંતુ આવવું તો ભક્તિ યોગ ઉપર જ છે. તો જ ભગવત પ્રાપ્તિ છે એ સંભવ છે. તો પોતાની મેળે અલગ અલગ સીડી ચડતા જાઓ 9મા માળા સુધી જવા, અથવા તો એક એસ્કેલેટર છે અથવા તો લિફ્ટ આપણને આપેલી છે. તો જ્યાં આપણને સરળ પણ છે, ઇઝીલી, સમય પણ ઓછું લાગે છે અને સુખદ પણ છે. તો આપણે શું પસંદ કરીશું? એક માળું ચડીને જવું કે લિફ્ટમાં બેસી જવાનું? હવે લિફ્ટમાં બેઠા છો તો બધા જ માળા આવશે કે નહીં? 9મા માળા સુધી ગયા છે તો પહેલું માળું, બીજું માળું, ત્રીજું માળું પણ આવશે જ ને. સેમ વે ભક્તિ યોગને જો પ્રાપ્ત કરી લીધું છે તો આ બધું પણ તમે ઓટોમેટિકલી, આ બધાની પણ પછી અલગથી પ્રાપ્ત કરવાની કોઈ આવશ્યકતા રહેતી નથી. અલગથી કોઈ અભ્યાસ કરવાની આવશ્યકતા રહેતી. કર્મયોગનો પહેલા અભ્યાસ કરો, પછી જ્ઞાન યોગમાં વધુ, પછી અષ્ટાંગ યોગમાં વધુ અને પછી ભક્તિ યોગમાં. એવું કોઈ આવશ્યકતા રહેતી નથી. ડાયરેક્ટલી ભક્તિ યોગમાં છો, ડાયરેક્ટલી તમે કૃષ્ણ પ્રાપ્તિ થઈ જશે. તો શું કામ આટલો ડિટેલમાં આજના અધ્યાયમાં સમજાવ્યું છે? કારણ કે આપણે સમજી જઈએ કે આ અષ્ટાંગ યોગ આટલા ડિટેલમાં સમજાવ્યું છે, પરંતુ ક્યાંય ભલામણ કૃષ્ણ કરતા નથી. કારણ કે અઘરું છે ને આવા યોગમાં આગળ વધવું. એટલા માટે કૃષ્ણ આપણને શોર્ટકટ આપી દે છે. એ કરવું સહેલું પણ છે આપણી માટે અને ઉચ્ચ ધ્યેયની પણ પ્રાપ્તિ આપણને થઈ જાય છે. તો જુદા જુદા યોગો માટે વિવિધ યોગ શ્રીમદ ભાગવતમનો અહીંયા શ્લોક નંબર કોટ કરેલું છે. સ્કંદ 12 અધ્યાય 3 અને શ્લોક નંબર 52. કૃતે અધ્યાયતો વિષ્ણુમ ત્રેતાયામ યજતો મખે વાપરે પરિચર્યાયામ કલો તદ પરિકીર્તના. આપણે ત્રીજા અધ્યાયમાં પણ ચર્ચા કરી હતી કે કૃતે એટલે કે સતયુગ જયારે હતું ત્યારે પોસિબલ હતું કે ધ્યાન યોગ દ્વારા કૃષ્ણની પ્રાપ્તિ થઈ શકે. પછી આવ્યું ત્રેતાયુગ. ત્રેતાયુગમાં તો મોટા મોટા આપણે વાત કરી હતી એ સમયે ડિટેલમાં, એટલે ડિટેલમાં હું અત્યારે નથી જતી, કે આયુષ્ય એટલું મોટું હતું. 1 લાખ વર્ષ જેટલું આયુષ્ય તમારી પાસે હોય તો તમે પોસિબલ છે. વાતાવરણ એવું હતું કે તમે ધ્યાનમાં આગળ વધો, પરંતુ અત્યારે તો એવું છે નહીં. ત્રેતાયુગ આવ્યો ત્યારે એક ઝીરો ઓછા થઈ જાય, 10,000 જેટલું આયુષ્ય છે. તો પછી ત્યાં મોટા મોટા યજ્ઞો હવનો કરવામાં આવતા હતા. એ વખતે પોસિબલ હતું. આપણે દશરથ રાજાનું પણ ઉદાહરણ લીધું હતું કે એમણે પણ પ્રભુ શ્રી રામના જન્મ પહેલા પુત્ર કામેષ્ટી યજ્ઞ કરાવેલું છે. તો એ વખતે પોસિબલ હતું, યજ્ઞ છે એ ફળ આપતા હતા. પછી આવ્યું દ્વાપર યુગ. ત્યારે પરિચર્યાયામ એટલે કે અર્ચા વિગ્રહની પૂજા. આપણે ચર્ચા કરી હતી કે એ સમય કેવું હતું. અત્યારે પણ થોડાક વર્ષો પહેલા જોઈએ તો આપણે પોસિબલ હતું કે મંદિરે વધારે સમય ગાળતા હતા લોકો. સવાર અને સાંજ તો મોસ્ટલી મંદિરે જ સમય એમનું વીતતું હતું. અને પછી અત્યારે આપણે છીએ કલયુગમાં. તો કલયુગમાં આપણી પાસે આ કોઈ પણ વસ્તુ પોસિબલ નથી. આપણને એવું લાગશે મંદિરો તો અત્યારે પણ છે, મંદિરો તો છે બધી જગ્યાએ, પરંતુ આપણે જઈ શકાય છે? આપણને એવી અનુકૂળતા છે કે આ મંગળા આરતી છે અથવા તો દર્શન આરતી છે અથવા સંધ્યા આરતી પકડી લો, એના માટે આપણે મંદિરે જઈને કેટલી વખત એવું પોસિબલ બને છે? હા, કોઈ ઉત્સવમાં જઈએ છીએ એ જુદી વાત છે, પરંતુ ડેલી બેઝ ઉપર આપણે મંદિરે જઈને બધી સેવાઓમાં સહભાગી થઈ શકાય એવી કેટલી પોસિબિલિટી છે આપણી પાસે? તો આપણી પાસે સૌથી સરળ અને સૌથી ઇઝીલી કરવા માટે આચરણમાં પણ ઇઝી છે, સમય પણ જેમાં ઓછું લાગે છે, એવું શું છે? તો હરિનામ સંકીર્તન. અહીંયા જો અલગ અલગ યુગના અલગ અલગ યજ્ઞ આપણે સમજ્યા. અત્યારનું યજ્ઞ કયું છે? તો ભગવાનનું નામ જપ કરવું એ જ અત્યારનું યજ્ઞ છે, જે આપણને પૂર્ણતા એટલે કે ભગવત પ્રાપ્તિ કરાવી શકે છે. તો શાસ્ત્રોના સંદર્ભ જ્યાં પણ આપણે જોઈએ તો આપણને ખબર પડે છે કે ક્યાં ક્યાં જપ માટે કીધેલું છે આપણે જોઈએ. તો કલિ સંતરણ ઉપનિષદ નું જે શ્લોક અહીંયા આપણી સમક્ષ આપેલું છે, ઇતિ ષોડશકમ નામ કલિ કલ્મશ નાશનામ મનત પરતરોપાય સર્વ વેદેષુ દૃશ્યતે. બ્રહ્માજી કહી રહ્યા છે આ કલિ સંતરણ ઉપનિષદમાં. શું કહે છે? બ્રહ્માજી, તમને બધાને ખ્યાલ છે કે વેદોના એક દાતા છે, વેદો આપણને જેમણે આપેલા છે, એવા બ્રહ્માજી પોતે કહી રહ્યા છે કે બધા વૈદિક સાહિત્યમાં શોધ્યા પછી
કોઈ પણ વ્યક્તિ આ યુગ માટે હરે કૃષ્ણના જપ કરતા વધુ કોઈ પણ વધુ ઉત્ક્રાંતિ પ્રક્રિયા શોધી શકતો નથી. એ પોતાનું મત અહીંયા બ્રહ્માજી જણાવી રહ્યા છે. એમણે તો બધા વેદો વાંચેલા જ હશે ને, એમણે વેદો આપેલા છે. તો એ કહી રહ્યા છે કે કોઈ પણ વેદોમાં આના કરતા વધારે સારું, આ હરે કૃષ્ણ મહામંત્ર કરતા વધારે સારું મને કઈ દેખાતું નથી. પછી નારાયણ સંહિતામાં આ બધા સંદર્ભો એટલા માટે જોઈ રહ્યા છે કે આપણને એવું થાય ને કે ક્યાં લખેલું છે. તમે મંત્ર માટે કહો છો, મંત્રનું બતાવો તો ખરા, ક્યાં લખેલું છે, કોણે કીધું છે કે આ મંત્ર કરવું આટલું આવશ્યક છે, મંત્ર જાપ માટે શાસ્ત્રોના કઈ સંદર્ભો તો આપો. એટલા માટે અહીંયા આપણે જોઈ રહ્યા છે. તો કલિયુગમાં માણસોએ ફક્ત ભગવાનના પવિત્ર નામનું જપ કરવો જોઈએ, નારાયણ સંહિતામાં કીધેલું છે. પછી ચૈતન્ય ચરિતામૃતમાં હરે નામ એવ કેવલમ કલો નાસ્તેવ ગતિર અન્યથા. આપણે એના પહેલા પણ ચર્ચા કરી છે 3જા અધ્યાયમાં. 3 વખત કોઈ વસ્તુ કહેવામાં આવી છે એનો મતલબ કે એનું ઇમ્પોર્ટન્સ કેટલું વધારે છે. 3 વખત કીધેલું છે કે હરે નામ અને હરે નામ, અને આના સિવાય આ જ છે જે આપણને આ કલીના યુગમાં મુક્તિનો એકમાત્ર સાધન, અને બીજું કોઈ ઉપાય નથી અને કોઈ ઉપાય નથી. એ પણ 3 વખત કહેવામાં આવેલું છે. પછી શ્રીમદ ભાગવતમ લઈએ. શ્રીમદ ભાગવતમ, શું કામ આપણે શ્રીમદ ભાગવતમને એટલું બધું આપણે પ્રેફરન્સ આપીએ છીએ? બધા જ પુરાણો છે એ વેદવ્યાસજી લખેલા છે, પરંતુ ભાગવતમને કહેવામાં આવે છે વેદોનું પાકેલું ફળ. જ્યારે 17 પુરાણ, ઇતિહાસ, અરણ્યક, ઉપનિષદો બધું લખી લીધું હતું, તો પણ વેદવ્યાસજીનું મન હજી વિચલિત થઈ રહ્યું હતું. મનમાં એમને અશાંતિ અનુભવ થઈ રહી હતી. એ સમયે નારદજી આવીને એમને ઉપદેશ આપે છે કે તમે અત્યાર સુધી જે કંઈ પણ આપ્યું છે એ પરમહંસોને જે આનંદ આપે એવું તો કંઈ આપ્યું જ નથી. ભગવાનની લીલાઓનું વર્ણન તો કર્યું જ નથી. તો કેવી રીતે તમારું મન છે એ શાંત છે? એની પાછળ વેદવ્યાસજીએ લાસ્ટમાં જે પુરાણ આપેલું છે એ છે શ્રીમદ ભાગવતમ મહાપુરાણ. તો બધા જ વેદોનું નિચોડ છે શ્રીમદ ભાગવતમ, પાકેલું ફળ છે શ્રીમદ ભાગવત. એટલા માટે આપણે એને જ વધારે રેફર કરતા હોઈએ છીએ. શ્રીમદ ભાગવતમમાં સ્કંદ 12 અધ્યાય 51 શ્લોક શું કહે છે? કલે દોષ નિધે રાજન અસ્તિ કો મહાન ગુણ કીર્તના દેવ કૃષ્ણસ્ય મુક્ત સંગ પરમ રજિત. જ્યારે પરીક્ષિત મહારાજને વર્ણન કરી રહ્યા છે શુકદેવજી કે કલયુગ કેવું આવવાનું છે, કલયુગનું બધું વર્ણન કરે છે. એ સમયે પરીક્ષિત મહારાજ ભક્ત છે ને, ભગવાનના મહાન ભક્ત છે. તો એમને મનમાં ખૂબ દુઃખ થાય છે કે અરે કલયુગમાં આવું બધું થશે, કલયુગના લોકો સાથે આવું બધું થવાનું છે. ત્યારે એમને પરીક્ષિત મહારાજ કહે છે કે ચિંતા કરવાની કોઈ આવશ્યકતા નથી રાજન. ભલે ને આ કલયુગ છે એ દોષોનો મહાસાગર છે, છતાં પણ એનો એક સારો ગુણ છે. કયું છે? તો કેવલ હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરવાથી મનુષ્ય સંસારના બંધનમાંથી છૂટીને ભગવત ધામમાં ઉર્ધ્વ ગતિને પ્રાપ્ત કરી શકે છે. શું કામ આપણે સાંભળતા હોઈએ ને, દેવતાઓ પણ લાલાય છે અહીંયા કે પૃથ્વી લોકમાં જન્મ મળે ને એમાં પણ કલયુગમાં. તો આપણને તો આવું કેમ થઈ શકે? દેવતાઓ શું કામ અહીંયા આવવા છે? તો આ જ કારણ છે. કારણ કે અહીંયા એક તો સમય આટલું ઓછું છે તમારી પાસે કલયુગમાં, તો 100 વર્ષ તો પણ આપણે ગણી ન શકાય. અત્યારે તો 80 થી 90 વર્ષ મેક્સિમમ. આટલા ઓછા સમયમાં અને ખૂબ સરળ વિધિથી, એટલે કે જપ, નામ જપ કરવાથી જ તમને ભગવત પ્રાપ્તિ થઈ શકે છે. એટલા માટે દેવતાઓ પણ લાલાય છે કે અમને આટલી સરળ પ્રક્રિયાથી જો ભગવત પ્રાપ્તિ થતી હોય તો અમને પણ આ અવસર મળવું જોઈએ. તો ભગવદ ગીતામાં ભગવાન પોતે કહે છે ને 10મા અધ્યાયમાં 25મા શ્લોકમાં, યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ, સર્વ યજ્ઞમાં પવિત્ર નામોનું જપ હું છું. એટલા માટે જપ કરવાની ભલામણ કરવામાં આવે છે. સંકીર્તન મહાયજ્ઞ જે છે એની શરૂઆત ચૈતન્ય મહાપ્રભુ જે પોતે કૃષ્ણ છે એમણે કરેલી છે. એ જ મોમેન્ટમાં આગળ ગુરુ શિષ્ય પરંપરા કરતા કરતા 32મા નંબર પર જયારે શિલા પ્રભુપાદજી આવે છે અને આપણને આ આંદોલન આપી ગયા છે. આપણે ખૂબ ભાગ્યશાળી છે કે આપણે પણ આ આંદોલનનો એક ભાગ બની રહ્યા છીએ. તો જપ કરવા પહેલા શું કરવું છે? તો જપ કરવા માટે જો આવી એક માળા, બેડ બેગ એને કહેવાય છે, એની અંદર એક માળા આપણી પાસે હોય છે. તો એ માળામાં એક હોય છે સુમેરુ મણકો. તો સુમેરુ મણકા ઉપર તો કોઈ જપ કરવામાં આવતું નથી. સુમેરુ મણકો ને પહેલો મણકો, એની વચમાં આપણે પંચતત્વ મંત્ર બોલવાનું છે. કયો છે પંચતત્વ મંત્ર? જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી બોલી પછી આપણે એક મણકા ઉપર એક જપ. કયું જપ? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. આવી રીતે 108 મણકા ઉપર એક. અને ફર્સ્ટ ફિંગરને ટચ કરતા નથી. શું કામ? અહંકારનું આ પ્રતીક છે. આજે આપણી અંગુલી છે ફર્સ્ટ, તો એટલે એ બહાર રાખાય એવી રીતે આ હોય છે બેડ બેગ. અને આ કાઉન્ટર હોય છે, કેટલી માળા જપ થઈ. એક કરતા વધારે જે કરતા હોય એમના માટે મોસ્ટલી આ કાઉન્ટર છે.
આવી રીતે આપણે જપ કરતા હોઈએ છીએ. સંભળાય એવી રીતે જોરથી, કારણ કે ચૈતન્ય મહાપ્રભુ પોતે કહેતા કે આવો મંત્ર શું કામનું જે બીજા કોઈનું કલ્યાણ ન કરે. તો મોસ્ટલી તમે જોવો તો ગુરુ શિષ્ય પરંપરામાં જપ આપેલું છે તો મનસા કરતા હોય, એટલે કે હોઠ પણ હલાવવાના ન હોય. પરંતુ આ જે મંત્ર છે એનું જે ફળ છે એ તો ઉચ્ચતમ છે, કારણ કે કૃષ્ણ પ્રાપ્તિ કરાવી શકે. પણ ચૈતન્ય મહાપ્રભુએ જ આજ્ઞા કરેલી છે કે ઉચ્ચ સ્વરમાં એનું જાપ કરો અને દરેક નામનું સ્પષ્ટ ઉચ્ચારણ, આદર ભક્તિ અને એકાગ્રતા સાથે જપ કરવાનું છે. કોઈ પણ એક જગ્યાએ બેસી જાઓ, ચાલતા પણ કરી શકાય છે, પરંતુ ધ્યાનપૂર્વક જપ કરવા હોય તો એક જગ્યા ઉપર બેસીને કરો. કોઈ પણ સમય કરી શકાય છે, પરંતુ બેસ્ટ ટાઈમ છે બ્રહ્મ મુહૂર્ત. સૂર્યોદયથી પહેલાનો 1.5 કલાક છે એને કહેવામાં આવે છે બ્રહ્મ મુહૂર્ત. બ્રહ્મ મુહૂર્ત ખૂબ મહત્વનું છે, તમને બધાને ખ્યાલ હશે, તમે સર્ચ પણ કરી શકો છો એનું મહત્વ શું છે. એ સમય જે કઈ એક્ટિવિટીઝ કરીએ છીએ એ સત્વગુણથી પણ વધારે સારું એ સમય આપણો જે એટીટ્યુડ હોય છે, તો એ સમય ઝડપથી ફળ મળે છે. જે કંઈ કરીએ એક તો ધ્યાનપૂર્વક આપણે કરી શકાય છે. જપ છે, સ્નાન કરતા પહેલા પણ આ મંત્ર જપ કરી શકાય છે. કોઈ નિયમ અહીંયા લાગુ પડતા નથી. કોઈ પણ દિશામાં મોઢું રાખીને સ્નાન કર્યા વિના પણ કરી શકાય, પરંતુ બેસ્ટ છે કે પ્રયત્ન કરવો જોઈએ કે સ્નાન કરીને જપ કરીએ. જો શરૂઆત ઇનિશિયલ સ્ટેજ છે ને તો કોઈ રૂલ લાગુ થતા નથી. ધીરે ધીરે આપણને પોતાને કૃષ્ણ એવી પ્રેરણા આપી ને પછી આપણે એમાં શુદ્ધતા રાખવાનો પ્રયત્ન કરીએ, એ વાત જુદી છે. પરંતુ સ્ટાર્ટિંગમાં તો તમે જે તે કન્ડિશનમાં છો, જપ કરવું મહત્વનું છે. જપ જરૂરથી કરવું જોઈએ. એક માળા તો પણ લેવલ 1 ના ક્લાસ કર્યા પછી જો જોડવાનું છે, છોડવાનું નથી. જે કંઈ કરી રહ્યા છો અત્યાર સુધી દેવી દેવતાની પૂજા એ કરો, એની સાથે સાથે માત્ર એક માળા એડ કરી દો, જોડી દો. ગણતરી રાખીને જપ કરવાની ભલામણ કરવામાં આવે છે. કઈ વસ્તુ નથી કરવાની તો એક ભાગનો જપ નથી કરવાનો, આખો મંત્ર જ બોલવાનો છે. અને સુમેરુ મણકા ઉપર જપ નથી કરવાનો. કંઈ પણ એક્ટિવિટી કરતા મોબાઈલ જોઈ રહ્યા છે, ટીવી જોઈ રહ્યા છે, બુક વાંચી રહ્યા છે ને જપ કરીએ તો કૃષ્ણ આપણી પાસે શું માંગે છે, અર્જુનજી પાસે શું માંગે છે? મન માંગે છે. જ્યારે પણ માંગે છે ત્યારે તો મન તો ત્યાં લાગેલું છે, તો જપમાં કેવી રીતે લાગશે? અહીંયા નામ અને નામીમાં કોઈ ભેદ નથી. જપ કરીએ તો સાક્ષાત કૃષ્ણ આપણી સમક્ષ ઉભા છે. તો જપ કરવાના ફાયદા કયા કયા છે? અનંત ફાયદા છે. અનર્થ નિવૃત્તિ થાય છે. પાપની પ્રક્રિયા જે છે એમાંથી મુક્તિ મળે છે. ઘણા બધા એવા ઢગલાબંધ દાખલાઓ જોવા મળશે. યુટ્યુબ ઉપર સર્ચ કરશો તો કે કેટલા લોકોનો વ્યસન, ખરાબ ટેવો, કુટેવો બધી છૂટી ગઈ છે. ચિંતાને તાણથી મુક્તિ, મનની શાંતિ, વાસ્તવિક સુખની પ્રાપ્તિ અને જીવનનો ઉચ્ચ લક્ષ્ય ખબર પડે છે, બોધ થાય છે. અને લોકો શું કહે છે આના વિશે, તો આમ યુટ્યુબ ઉપર સર્ચ કરીએ ને તો ઘણા બધા લોકોનો અભિપ્રાય જોવા મળશે. અહીં આપણે શોર્ટમાં લેવાનો પ્રયત્ન કરીએ તો જોર્જ હેરિસન, અત્યારે જે આપણે પોપ સિંગર, રોક સ્ટાર કોઈ હોય ને, માઇકલ જેક્સન, એના કરતા પણ કઈ ગુણા વધારે ફેમસ, પ્રખ્યાત હતા એ જોર્જ હેરિસન. પ્રભુપાદજીના જીવનકાળની વાત છે. પ્રભુપાદજીનો જ્યારે કીર્તન સાંભળ્યું તો ખૂબ એ પ્રભાવિત થઈ ગયા હતા અને એમણે પોતાનું આટલું મોટું બંગલો પણ પ્રભુપાદજીને આપી દીધું હતું મંદિર બનાવવા માટે રાધા કૃષ્ણનું. તો આવા એ જોર્જ હેરિસને હરે કૃષ્ણ ઉપર એક ટ્યુન પણ બનાવી હતી. તે પોતે કહે છે કે ખરેખર ભગવાનની અનુભૂતિ કરવાની આ પ્રક્રિયા છે. તો અહીંયા હું ફક્ત હવે નામ જ વાંચું છું, કારણ કે સમય આપણો થઈ ગયો છે. તમે યુટ્યુબ ઉપર સર્ચ કરો, તમને ડિટેલમાં મળી જશે. શું કામ આપણે અહીંયા વિદેશી ભક્તોના પણ અભિપ્રાયો લઈ રહ્યા છે? કારણ કે આપણને ખબર પડે, આપણને એવું થાય ને કે ના બધા કરે છે એમાં કઈ વિશેષતા છે. પરંતુ જયારે આપણને ખબર પડે કે જે તે ફિલ્ડના સક્સેસફુલ વ્યક્તિઓ આ મંત્ર જાપ પોતે કરી રહ્યા છે. એક તો આપણે ફોર્ડ કંપનીના માલિકનો વારંવાર દાખલો લેતા હોઈએ છીએ. અહીંયા જો આ સૌથી નાની વયમાં ડાયરેક્ટર બન્યા છે, જીન ક્લોડે હેલીએ છે, એ પોતે જપ કરે છે. આપણે વાત કરી રહ્યા હતા ફોર્ડ કંપનીના માલિક અમરીશ પ્રભુજી દીક્ષિત નામ છે ને, આલ્બર્ટ બ્રશ ફોર્ડ, એ પોતે જપ કરે છે 16 માળા મિનિમમ, અને વધુ તો જેટલી વધારે થઈ શકે એટલી. પછી એનડી દેસાઈ ઉદ્યોગપતિ છે, એ પણ આ જપ કરે છે. આપણને એવું થાય ને કે મને તો સમય ક્યાં છે, મને તો વિચાર કરો, આટલા બધા જે પોતાની ફિલ્ડમાં જે ખૂબ જ સક્સેસફુલ કહેવાય એવા વ્યક્તિઓ જયારે જપ કરી રહ્યા છે, એવા વ્યક્તિઓ સમય કાઢે છે ને, આપણે પણ એક માળા જેટલો સમય તો ખૂબ જ ઇઝીલી કાઢી શકાય. 8 થી 10 મિનિટ આપણે નથી કાઢી શકતા કૃષ્ણ માટે, કૃષ્ણની પ્રસન્નતા માટે? તો મફતલાલ ફેબ્રિક્સ કરીને મુંબઈમાં ઉદ્યોગપતિ છે, ઋષિકેશ મફતલાલ, એ પોતે જપ કરે છે. અને અહીંયા ડચની મોડલ છે એન્ડ સ્કોપ્સ, એ પોતે પહેલાનો અને પછીનો અહીંયા ફોટો આપણને જોવા મળી રહ્યો છે. પહેલા કેવા હતા અને ટ્રાન્સફોર્મેશન અહીંયા જુઓ જપ કર્યા પછી. પોતે વૈદિક પરિધાન સાડી પહેરી છે અને કડતાલ વગાડીને ભગવાનનો જપ કરી રહ્યા છે, સંકીર્તનમાં સંમિલિત. સેમ વે વિકી ઓવર્ટન કરી યુરોપની પ્રખ્યાત મોડલ છે, એ પણ પહેલાના પિક્ચર્સ જુઓ અને પછીના પિક્ચર્સ જુઓ.
કેટલું આમૂલ્ય પરિવર્તન છે. અહીંયા ભારતમાં કોઈને કહેશો કે તમારે આ સાડી પહેરવાની છે, કોપી ડ્રેસ પહેરવાનું છે, તો એમને શરમ આવશે કે હવે આ યુગમાં સાડી પહેરીને ફરીએ. પરંતુ આ વિદેશી તોને જુઓ તમે, એમને કેટલી શ્રદ્ધા છે. શું કામ? કેવી રીતે આવી આ શ્રદ્ધા? જ્યારે પોતે જપ કર્યા ને ત્યારે જ આ પ્રેરણા મળી છે. બ્રુસ ક્લેનબર્ગ નૌસેનાના અધિકારી છે. રશિયામાં તો તમને અનગિનત ભક્તો છે એ મળી જશે. ઇનફેક્ટ ચાઇનામાં પણ એટલા બધા ભક્તો છે. આપણને એવું થાય ચાઇનામાં તો અલાઉડ નથી કે તમે કોઈ પણ ફેસ્ટિવલ છે, રશિયામાં જેવી રીતે જોયું ને કે ઉમળકો ભરે, ભક્તોનો તો ઉમળકો આવી જાય છે જ્યારે કોઈ ફેસ્ટિવલ હોય, પરંતુ ચાઇનામાં અલાઉડ નથી કે તમે સનાતન ધર્મનો કોઈ ફેસ્ટિવલ આમ ખુલ્લે ખુલ્લો ઉજવી શકો. ચાઇનામાં ભક્તો શું કરે છે કે એક રૂમને બંધ કરી પછી ત્યાં વસ્ત્રો, વૈદિક વસ્ત્રો બદલાવી, કપડાં પહેરી, તિલક કરી, ત્યાં સંકીર્તન કરે, ઉત્સવ કરે, છુપીને મતલબ, અને પછી જતા પહેલા ફરીથી વસ્ત્રો ચેન્જ કરીને બહાર નીકળે. આવી રીતે આપણે કેટલા સદભાગી કહેવાય કે આવી કોઈ પરિસ્થિતિ આપણી સાથે છે નહીં. તો ચાઇનામાં ભક્તોને આટલું બધું કષ્ટ જોવું પડે છે. આવી રીતે પણ વિદેશી ભક્તો પણ જપ કરતા હોય છે. માર્કો પેરીની ઇટાલિયન ટોચના ફર્નિચર ડિઝાઇનર છે. ડેવિડ વોલ્ફ છે, પોતે સામાજિક કાર્યકર્તા છે. પોલ બ્લેયર છે, પ્રિન્ટિંગ એક્ઝિક્યુટિવ. શ્રીમતી સેલી રેલે વેપારી છે. અને રમેશલાલ ટોરન્ટો હેલ્થ સ્પાના માલિક છે. પોતે પણ જપ કરી રહ્યા છે. એમના હાથમાં આપણને માળા દેખાઈ રહી છે. આપણને તો આપણે ક્યાં જવાનું છે ને ભીડ બેગ લઈને જવાનું થાય તો આપણે તરત જ એને છુપાવી દઈએ કે કોઈ જોઈએ તો મને શું કહેશે, શું પૂછશે. આપણને શરમ આવે છે. ભારતીય હોવાથી પણ છીએ છતાં પણ, પરંતુ આ વિદેશી ભક્તો છે, આવા પોતપોતાની ફિલ્ડમાં જે સક્સેસફુલ વ્યક્તિઓ છે, એ લોકોને શરમ આવતી નથી, કારણ કે જાણી ગયા છે કે ઉચ્ચતમ ધ્યેય શું છે. તો તમે પણ જપ કરો અને ખુશ રહો. ચેન્ટ એન્ડ બી હેપી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. તો ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધા વૈષ્ણવોનું પણ, કે મને ખૂબ જ સરસ અહીંયા એસોસિએશન આપી રહ્યા છો, જેના લીધે ખૂબ સરસ અહીંયા ભગવદ ગીતાની, કૃષ્ણની આપણે